કવર કરી શકવાનો નથી. પ્રભુપાદની કેટલી બધી બુક્સ છે, બરાબર, તમે લોકો વાંચો, રીડિંગની થોડી પ્રેક્ટિસ પાડો રોજ. કારણ કે આપણે તો હજી હમણાં તમારું બધાનું લેવલ 2 હમણાં પૂરું થઈ જશે, પછી તમારે બધાને ભક્તિ શાસ્ત્રી કરવાનું, લેવલ 3, 4 કરવાનું. ત્યાં રીડિંગ કર્યા વગર નહીં ચાલે. ભક્તિ શાસ્ત્રીમાં આવશો તો તમારે સિરિયસ સ્ટડી, તમે જેવી રીતના 12 સાયન્સમાં અને 10માં એમાં જેવી મહેનત કરતા હતા એવી કરવી પડશે. તમારે શ્લોક કંઠસ્થ કરવા પડશે, આંખો બંધ કરીને તમારે શ્લોક બોલવા પડશે, એનો અનુવાદ બોલવો પડશે. તમે શ્લોક બીજાને કેમ સમજાવશો, એની પેચિંગ એપ્લિકેશન, આ બધું આપવું પડશે આગળ જતા. બરાબર, તમે ગંભીર હોય, ભક્તિમાં આગળ વધવા માંગતા હોય તો આ બધું બહુ જરૂરી છે. તો અત્યારથી થોડી પ્રેક્ટિસ પાડો, થોડા શ્લોક કંઠસ્થ કરવાની કોશિશ કરો, રીડિંગની હેબિટ પાડો. ઓકે, તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છે લેવલ 2 અધ્યાય 16મો વિભાગ પહેલાની ચર્ચા કરવા માટે. અને અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક, પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું અને આ સેશનની શરૂઆત કરીશું મંગલાચરણથી. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના પરમ પાર્ષદ ગુરુ મહારાજ શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ, અને જય પતાકા સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામા નિષ્ઠા દાસ પ્રભુજીની અહેતુકી કૃપા આપણા ઉપર આવી જ રીતના બની રહે એવું આપણે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ. કારણ કે ના હોત તો આજે આ તમય અને હું જે કઈ થોડું ઘણું જીવનમાં પરિવર્તન આવ્યું ના આવ્યું, ત્યાં બેઠા બેઠા એમને આપણને અહેતુકી કૃપા દ્વારા કોર્સ આપ્યો છે, તો આપણે એના ઋણી છીએ. રોજ જે આપણે એમને થેન્ક યુ કેવું જોઈએ, યાદ કરવા જોઈએ, તો પણ ઓછું પડે, પણ એટલીસ્ટ યાદ કરવા જોઈએ. તો શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિતં तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત તમારું બધાનું હૃદયપૂર્વક નું સ્વાગત છે સેશનમાં. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધા. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. શરૂઆત કરીશું દેવી તથા આસુરી પ્રકૃતિ 16મો અધ્યાય. ખૂબ જ પ્રેક્ટિકલ ચેપ્ટર છે, જેવું આપણે 14મો અધ્યાયની પહેલા જોયું. બરાબર, એ પણ ખૂબ પ્રેક્ટિકલ ચેપ્ટર હતું કે તમને ને મને ખ્યાલ આવે કે આપણે કયા ગુણમાં છીએ, સત્વગુણમાં, રજોગુણમાં કે તમોગુણમાં.
અને એ નિદાન કરવાની એક પદ્ધતિ છે. શું પદ્ધતિ છે? તમે હું કયા ગુણમાં છીએ કેમ ખબર પડે આપણને? કયા લેબોરેટરીમાં રિપોર્ટ કરાવશું? બોલો. આચાર કઈ વિચાર લેબોરેટરી? અને કર્મ. આચાર વિચાર અને કર્મ. પણ કર્મ. તમને મને કેમ ખબર પડશે કે આપણું આચાર વિચાર ને કર્મ છે સત્વગુણમાં, રજોગુણમાં કે તમોગુણમાં છે? જવાબ તો સાચો છે, પણ થોડુંક એમાં ઉમેરવું છે. પરફેક્ટ છે. એકાંતમાં આપણે શું વિચારીએ છીએ શાસ્ત્રોના અનુસાર હોય તો એ સાર દેવી ગુણ. શાસ્ત્રના અનુસાર એ બધું પરફેક્ટ જવાબ છે, પણ એકાંતમાં હોય એ જવાબ જેમને આપ્યો છે એ બહુ પરફેક્ટ આન્સર છે. આચાર્ય આપણને સમજાવે છે કે તમે ને હું બરાબર કયા ગુણમાં છીએ, સતોગુણ, રજોગુણ કે તમોગુણ, એની ખબર પડે એકલા હોય ને ત્યારે. બરાબર. જયારે આપણે એકલા હોય ને જો આપણા હાથમાં માળા હોય અને ભગવાન રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજીના નામમાં જો આપણે રુચિ આવે, રસ જાગે ને બેઠા બેઠા ખૂબ ભાવમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આ કરીએ છીએ કે પછી મોબાઈલમાં રીલ્સ જોઈએ છીએ. બરાબર. મોબાઈલમાં બધું આવે છે એટલે આપણે બીજી કોઈ ચર્ચામાં નથી પડતા, પણ તમે ને હું આપણે બધા સમજીએ છીએ કે શું શું કરી શકાય છે એકાંતમાં. તો એના ઉપરથી તમને મને ખબર પડે ને. હવે આઈ હોપ કે તમને ખબર પડી ગઈ હશે કે શું છે એ રજોગુણમાં હોય, કયું કાર્ય, અને શું જોવું શું ના જોવું સત્વગુણમાં હોય કે તમોગુણમાં હોય. એ તો તમને ખ્યાલ આવી ગયો હશે. બરાબર. કે મારા વિચારો હું જે મોબાઈલમાં જોઈ રહ્યો છું, અથવા હું એવા મિત્રો સાથેનો સંગ કરું છું. મંદિર આવીએ તો બહુ સારું લાગે, આમ પ્રભુજી હરે કૃષ્ણ સરસ મજાનું તિલક, ધોતી, કુર્તો બધું પહેર્યું હોય. મંદિરની બહાર નીકળીએ અને પછી જયારે એકલા હોય ને ત્યારે જે આપણું વાણી વર્તન જે થાય એના ઉપરથી ખબર પડે કે આપણે ક્યાં છીએ. એવું ને એવું આ ચેપ્ટર છે. કહેવાનો મતલબ છે કે ભાઈ 16મું ચેપ્ટર પણ એવું જ છે કે દેવી અને આસુરી પ્રકૃતિ. કોઈને આપણે આંગળી ચીંધવાની જરૂર નથી, પણ આપણે બધા હવે તો લેવલ 1 કેટલી વાર કરીને લેવલ 2 માં આવ્યા, એટલે તમે ને હું આપણી સામે જ આંગળી ચીંધીને ખબર પડી જાય. આમે જનરલી એક આંગળી કોકની સામે ચીંધો તો 3 આંગળી આપણી સામે હોય છે હંમેશા. બરાબર ને? એક આંગળી કોકની સામે કરો તો 3 તો આપણી સામે પોઇન્ટિંગ કરે છે. તો આપણે આપણી સામે જ આંગળી ચીંધીને ખબર પડે કે ભાઈ હું દેવી ગુણમાં કે આસુરી ગુણમાં, કેમ ખબર પડે આપણને? બરાબર. તો એના માટે આ અધ્યાયને આપણે બરાબર સમજીશું, ખ્યાલ આવશે. ગયા અધ્યાયમાં આપણે ચર્ચા કરી હતી આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત. 15મા ચેપ્ટરની અંદર આપણે એની ચર્ચા કરી. 15મા ચેપ્ટરમાં ભગવાન એક સરસ સમજાવ્યું કે જેને જ્ઞાન ચક્ષુ હશે ને એ બધું જોઈ શકશે. એને બધી ખબર પડે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, પરમાત્મા કોણ છે, ભૌતિક જગત શું, આધ્યાત્મિક જગત શું. પણ જ્ઞાન ચક્ષુ વાળાને ખબર પડશે ને ગોલોક ધામ પણ જશે. પણ ચર્મ ચક્ષુ વાળા છે, 2 પ્રકારની ચક્ષુની વાત થઈ હતી, તમને યાદ છે ને? જ્ઞાન ચક્ષુ, ચર્મ ચક્ષુ. તો ચર્મ ચક્ષુ વાળાનું શું થશે? નું કઈ નહીં થાય. એ લોકો આઈને રહેવાના છે. એ ફરીથી એક પછી એક યોનિમાં ફરશે. બરાબર. બીજું આપણે અધ્યાયમાં એ પણ જોયું, 14મા અધ્યાયમાં જોયું, સત્વગુણમાં કરેલા કર્મો હોય તો મુક્તિ પંથે આગળ લઈ જાય. બરાબર. દેવી પ્રકૃતિ. રજોગુણ તમોગુણમાં કરેલા કર્મો હોય એમાં મુક્તિની કોઈ આશા નથી. એ આપણે જોયું. 7મા અધ્યાયમાં ભગવાને આપણને સમજાવ્યું હતું કે 2 પ્રકારના જીવ વિશેની વાત થઈ. બરાબર. એમાં 2 પ્રકારમાં એક તો શરણે આવે છે અને શરણે નથી આવતા. એમાં શરણે આવે છે એમાંય 4 પ્રકાર છે, શરણે નથી આવતા એમાંય 4 પ્રકાર છે. શું કામ આપણે રિવિઝન કરીએ છીએ? તો કહેવાનો મતલબ છે કે આ જે 16મો અધ્યાય છે, આમ જો તો સૂક્ષ્મ રૂપે આગળ ઘણી બધી વખત આની ચર્ચા થઈ ગઈ. 7મા અધ્યાયમાં જે ચર્ચા થઈ, 4 પ્રકારના શરણે આવે, 4 નથી આવતા. નથી આવતા એ આસુરી છે અને આવે છે એ દેવી છે. બરાબર. તો ત્યાંની ચર્ચા થઈ છે. બરાબર. પછી આપણે 4 યુગમાં જે દેવી અને આસુરી ગુણનું વર્ણન આપણે જયારે કર્મયોગ ભણતા હોઈએ ત્યારે એની ચર્ચા કરતા હોઈએ છીએ. બરાબર. આપણે જોયું તો સતયુગની અંદર ભગવાન વરાહદેવ છે અલગ ગ્રહ ઉપર છે, અને હિરણ્યાક્ષ છે અલગ ગ્રહ ઉપર છે. એના પછી ત્રેતાયુગ આવે તો રામચંદ્રજી ને રાવણ એક ગ્રહ ઉપર છે પણ અલગ અલગ ખંડ ઉપર છે. એના પછી જયારે દ્વાપર આવ્યો તો પાંડવો અને કૌરવો એક જ પરિવારમાં છે, દેવી આસુરી. પણ અત્યારે કળિયુગ ચાલે છે, અને કળિયુગમાં કેવું છે તો કે એક જ વ્યક્તિમાં, એક જ શરીરમાં, એક જ વ્યક્તિમાં 2 ક્વોલિટી જોવા મળે, દેવી અને આસુરી બંને ક્વોલિટી. બરાબર. અને આસુરી વ્યક્તિની મુખ્ય નિશાની શું? બરાબર. આસુરી વ્યક્તિને સરળ રીતના ઓળખવો હોય તો એ વડીલોને સન્માન ના આપે અને પોતાને સ્વતંત્ર માને.
શાસ્ત્ર તો બહુ દૂરની વાત છે, શાસ્ત્ર તો કોઈ દી જોયા હોય ને વાંચ્યા હોય તો એને ખબર હોય, પણ આ તો એકદમ પ્રાથમિક હોય કે વડીલોને સન્માન ના આપે, બરાબર. આ આસુરી લક્ષણ છે. જેમ કે દુર્યોધન, ભગવાન અહીંયા આસુરી ગુણો સમજાવે, અને ભગવાન ઇનડાયરેક્ટલી એ પણ સમજાવી રહ્યા છે કે આપણા બાળકોમાં આપણે કેવા ગુણ ડેવલપ કરવા જોઈએ, આસુરી કે દેવી, બરાબર. કઈ રીતના થાય ભાઈ ડેવલપ કરવા હોય તો એની કોઈ પ્રોસેસ છે? તો આયુર્વેદની અંદર એની અંદર પદ્ધતિ છે, એને ગર્ભાધાન સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. પણ આપણે શું છે, આપણે 16 સંસ્કાર ભૂલીને બેઠા છીએ આજકાલ. આપણને ખબર નથી 16 સંસ્કારના નામ, આપણને કોઈક પૂછે તો આપણને આવડતા નથી, બરાબર. પ્રેગ્નન્સી રહેવી, કન્સીવ કરવું, ગર્ભાધાન થવું એ આપણે બહુ સિક્રેટ વસ્તુ માનીએ છીએ, આપણે તો કોઈ સાથે શેર નથી કરતા. જ્યારે તમે શાસ્ત્ર ઉઠાવીને જોવો તો સિક્રેટ વસ્તુ નથી, બરાબર. એ એક 16 સંસ્કારમાંનો એક સંસ્કાર છે ગર્ભાધાન થવું હોય. ગર્ભાધાન થવાનું હોય તો એક એનું સરસ પીરિયડ છે, એની પહેલા પતિ પત્ની બંને બ્રહ્મચર્યનું ધારણ કરે. એ મુજબના ફૂડનો નિર્દેશ છે આયુર્વેદની અંદર કે એ પ્રકારના ફૂડ લે જેનાથી એનું શરીર સક્ષમ બને, માતાનું ગર્ભ છે સક્ષમ બને, બરાબર. એ મુજબના શુક્રાણુઓ બને કે જેના દ્વારા એક બાળક છે એમાં દૈવિક ગુણોનું, બરાબર. અને એ દરમિયાન એ વૈદિક શાસ્ત્રોનું પઠન પાઠન કરે, શ્રવણ કરે, ગુરુ વૈષ્ણવો બ્રાહ્મણોના આશીર્વાદ લે, બરાબર. અને એના કારણે એવા જીવનું એ આહવાન કરે, બરાબર. જો આપણા ગર્ભમાં જયારે આપણું સંતાન માતાના ગર્ભમાં જયારે ફર્ટિલાઇઝેશન કહેવાય, ઇંગ્લિશમાં આપણે કહીએ તો ફર્ટિલાઇઝેશન, ઓમ અને સ્પર્મ એ બે જયારે કનેક્ટ થાય ને જે ફર્ટિલાઇઝેશન થાય, એક્ઝેક્ટ ફર્ટિલાઇઝેશનના સમયે એક આત્માનો પ્રવેશ ઓન ધ સ્પોટ થાય છે. આજકાલ ઘણા બધા એવો ટ્રેન્ડ ચાલી નીકળ્યો છે. હમણાં જ મારી વાત થઈ એક પેશન્ટ સાથે, તો જનરલી 1 મહિનાની પ્રેગ્નન્સી હોય તો લોકો ગોળી લઈ લેતા હોય, મેડિકલ સ્ટોરમાં ગોળી મળે, ગોળી લઈ લે એટલે પૂરું થઈ ગયું. તો એ લોકો એવું માને છે કે જનરલી 15 દિવસ 20 દિવસ 1-1.5 મહિનાની પ્રેગ્નન્સી હોય ને એમાં જીવ ના હોય, કારણ કે સોનોગ્રાફીમાં ડિટેક્ટ થાય આફ્ટર 2 મંથ. ઘણા ડોક્ટરો છે ને ખ્યાલ હશે, 2-2.5 મહિના પછી એમાં હાર્ટબીટ છે લોકો ડિટેક્ટ કરે, એટલે મેડિકલ સાયન્સ એવું માને કે ત્યારે જ એમાં જીવ આવે. પણ તમે લોજિકલી વિચારો કે એ ઓમ અને સ્પર્મ છે ફર્ટિલાઇઝ થયું, એમાં એક કોશીમાંથી આગળ આગળ એના વિભાજન થતા થતા થયું, તો જીવ વગર કેમ પોસિબલ બને છે? જ્યારે એ 1 દિવસનું ફર્ટિલાઇઝેશન થઈ અને 3 મહિનાનું ફર્ટિલાઇઝેશન થઈને એક પરફેક્ટ શેપ બન્યો, એનું હાર્ટ બન્યું, એમાં બીટિંગ ચાલુ થયું, તો એની પહેલા જીવ ન હોય તો પ્રોસેસ કેમ બની શકે? કહેવાનો મારો મતલબ એ છે કે પહેલા જ દિવસથી આત્મા પ્રવેશ કરતી હોય છે, બરાબર. અલગ અલગ શાસ્ત્ર અલગ અલગ એના રેફરન્સ મળે, પણ કહેવાનો મતલબ એ છે કે આપણે વિચારતા નથી, સમજતા નથી, ગર્ભાધાન આપણે ભૂલી ગયા. આપણે અત્યારે મોટા ભાગે સંતાન ઉત્પન્ન થાય ને એની પાછળનું મુખ્ય કારણ છે ફન, એન્જોયમેન્ટ, બરાબર. ખાલી એન્જોયમેન્ટના કારણે જ સંતાન આવે. હનીમૂન, બરાબર, હનીમૂનમાં ગયા, ફરવા ગયા, લોકો લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો એટલે આપણે આ રીતના ચર્ચા કરી શકાય છે, આઈ હોપ, બરાબર, વાંધો નથી. તો ફરવા ગયા અને એમાં કોઈ બ્રાહ્મણો વૈષ્ણવોની કોઈ આશીર્વાદ નથી, કઈ જ નથી, બરાબર. સંતાન રહી ગયું, ઇટ્સ એક્સિડેન્ટલ, બરાબર. પછી ક્યારેક આગળ મેચ્યોરિટી થવા દે, મોટા ભાગે મેચ્યોર થવા પણ નથી દેતા, એક્સિડેન્ટલ હોય એમાં. તો કોઈ પ્રી પ્લાન નથી, કોઈ શાસ્ત્રનું પઠન પાઠન નથી, પછી એમાંથી જે બાળકો આવે બધા કેવા આવે? અસુરો જ આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જેમાં ગર્ભાધાનની વિધિ નથી થઈ તો એવા જીવનું આહવાન ઓટોમેટિક થતું હોય છે, જે ભટકતી આત્માઓ છે પ્રવેશ કરી અને આગળ, બરાબર. આવતું આયુર્વેદ શાસ્ત્રમાં વર્ણન છે. એટલે શીલ પ્રભુપાદજી અને સ્વયં ભગવાન પણ આપણે વિભૂતિ યોગ જયારે ભણીએ છીએ ત્યારે ભગવાન એમાં કહે છે કે જે શાસ્ત્રની વિરુદ્ધ ના હોય ને એવું જાતીય જીવન હું પોતે છું. સ્ત્રી પુરુષના સંબંધો ગૃહસ્થાશ્રમ ભગવાને પોતે આપ્યો છે, એટલે એવું નથી કે કઈ નિકૃષ્ટ છે ને ખોટો છે ને બિલકુલ ના હોવો જોઈએ, બરાબર. હોવું જોઈએ, પણ કેવું હોવું જોઈએ કે શાસ્ત્રની વિરુદ્ધ ના હોય ને એવું જાતીય જીવન. સંતાન હોવું, સંતાન પ્રાપ્ત થવું એમાં ખોટું નથી, પણ એ સંતાન કૃષ્ણ ભાવના મૃતમાં પ્રગતિ કરે, બરાબર, એ હોવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે પ્રભુપાદ કહેતા એમના શિષ્યોને કે ભાઈ ઇન્દ્રિય ઉપર સંયમ ના રહે તો લગ્ન કરી લો, બરાબર. એક પત્ની એમની સાથે સંબંધ હોય અને બીજા કોઈ સાથે સંબંધ ના હોય એને પણ બ્રહ્મચર્ય શાસ્ત્રમાં કીધું છે, બરાબર. એને પણ બ્રહ્મચર્ય, જે વ્યભિચારી ના હોય એને બ્રહ્મચર્ય કીધું છે, બરાબર. એમાં સંતાન પ્રાપ્ત થાય તો 10 સંતાન થાય તો પ્રભુપાદ કે વાંધો નથી, પણ કેવા સંતાન હોવા જોઈએ?
કૃષ્ણ ભાવનામૃતમાં હોય, ભગવાન કૃષ્ણની સેવામાં લગાડી શકો તો. એટલે આ વસ્તુ બહુ જરૂરી છે. દેવી આસુરી ગુણો અને આપણા બાળકો આગળ જતા કેવા ગુણો ડેવલપ થાય. ઘણા બધા માતાજીઓ પ્રેગ્નન્ટ હોય ત્યારે વાંચતા હોય, શ્રીમદ ભાગવત વાંચે, ભગવદ્ ગીતા વાંચે, પુરાણો વાંચે, શાસ્ત્રો વાંચે, આ કરતા હોય છે. અને એ બધાને ખ્યાલ હશે, એનું રિઝલ્ટ મળે છે જયારે બાળકનો જન્મ થાય, આગળ જતા એનામાં એ ગુણો ડેવલપ થયેલા દેખાય છે આપણને, બરાબર, એનો પ્રભાવ પડે છે. તો એવો આ અધ્યાય દેવી અને આસુરી ગુણો 3 વિભાગમાં આ અધ્યાયનો વહેંચેલો છે. 15મા અધ્યાયમાં આપણે જોયું, ભગવાન ઊંધા વૃક્ષ દ્વારા આપણને સમજાવ્યું ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, બરાબર. ભગવાન એ પણ સમજાવ્યું કે એની ડાળી ઉપર પણ જાય, નીચે પણ જાય, અને આપણે સમજ્યા કે ઉપરના લોક ને નીચેના લોક. એ પણ આપણે સમજ્યા કે સકામ કર્મોના કારણે બંધન થયું, અને આપણે ક્યારેક દેવરાજ ઇન્દ્ર પણ બન્યા, ને ક્યારેક આપણે નીચ યોનિમાં પણ ગયા, નીચલી યોનિમાં ગયા. સતત ચાલુ જ રહે છે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે. એટલે દિવ્ય ગુણો છે ઉપર લઈ જાય, અને આસુરી ગુણો છે નીચે લઈ જાય. તો કયા એવા ગુણો છે કે જે વૃક્ષમાં ઉપરની તરફ લઈ જાય, કયા એવા ગુણો છે જે વૃક્ષમાં નીચેની તરફ લઈ જાય, એની આપણે આજે ચર્ચા કરીએ. તો ભગવાન દેવી ગુણોનું જે લિસ્ટ આપે એમાં 26 ગુણોની ચર્ચા કરવાના છે, જે વડના ઝાડમાં તમને ઉન્નત કરતા કરતા એક દિવસ તમને વિરક્તિનું લક્ષણ પ્રાપ્ત થઈ, અને પછી આપણે મૂળને કાપી અને ઓરિજિનલ આપણું જે ધામ છે, ક્યાં? ગોલોક વૃંદાવન ધામમાં જઈ શકાય. તો 1 થી 3 જે શ્લોક છે એની અંદર ભગવાન દેવી ગુણોની ચર્ચા કરે છે, બરાબર. અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારા જ બોલવામાં આવે છે, ભગવાન દ્વારા જ આની શરૂઆત થઈ. કારણ કે અર્જુનના હૃદયમાં પ્રશ્ન થયો હોય કે ભગવાન આ વૃક્ષમાં ઉપર જવું, નીચે જવું, તો એવા કયા ગુણો ડેવલપ કરે કોઈ જીવ કે જેથી આ વૃક્ષમાં ઉપર નીચે જાય? તો ભગવાન કે ડોન્ટ વરી માય બોય, તું પૂછે એ પહેલા હું તને આન્સર આપું. એટલે ભગવાન ડાયરેક્ટ જવાબ આપે કે ભગવાન તો અંતર્યામી છે. તો એમાં સૌથી પહેલો ગુણ છે અભયમ. આ જે શ્લોકમાં જેટલા શબ્દો છે એ બધા જ એના ગુણો છે, અને એક એક શબ્દમાં આપણે આગળ વધીશું. અહીં નીચે અનુવાદ છે, અને આ અનુવાદના એક એક શબ્દ છે એ આપણે ચાર્ટમાં સમજવાની કોશિશ કરીશું. એક એનો બોક્સ બનાવેલું છે, એમાં જોઈએ. તો ભગવાન કહે છે કે હે ભરત પુત્ર, નિર્ભયતાથી ભગવાન શરૂઆત કરે છે, બરાબર. તો પહેલો ગુણ છે નિર્ભયતા. આમાં 3 બોક્સ છે, એમાં પહેલામાં ગુણ, બીજામાં કયા વર્ણ અથવા આશ્રમમાં એ ગુણને ફોલો થઈ શકે, અને ત્રીજામાં એનું શોર્ટમાં વર્ણન છે, બરાબર. તો સમજીએ. પહેલો ગુણ છે અભયમ. અભયમ એટલે નિર્ભયતા. નિર્ભયતા એટલે શું? રૂડ બિહેવિયર થઈ જવું, એને નિર્ભયતા કીધી છે. ઘણા બધા એમ કે ભાઈ જેવું છે એવું આપણે તો મોઢે કહી દે ને, આપને કોઈના બાપની બીક નથી, નિર્ભય, મને કોઈનો ડર નથી. શું આ ભયમ છે? આ ભયમ નથી ખરેખર. આ તો એક જાતનું અભિમાન છે, ઘમંડ છે. અભયમ એટલે શું? સંપૂર્ણ ભરોસો. કોના ઉપર ભરોસો હોય? કૃષ્ણ ઉપર. પછી એવું ના થવું જોઈએ કે મારું શું થશે, હું ભક્તિમાં આવીશ તો મારું શું થશે. નહીં, અભયમ. પ્રભુપાદ 70 વર્ષે અમેરિકા ગયા, યુએસ ગયા. તમને બધાને ખ્યાલ છે, જલદૂત શિપમાં ગયા, 2 વખત વચ્ચે હાર્ટ એટેક આવ્યો. ત્યાં ઉતર્યા, ખિસ્સામાં કોઈ પૈસા નથી. પંડ્યાજી કરીને એમના કેપ્ટન, બરાબર, એ કેપ્ટનને શ્રીલ પ્રભુપાદજી કહે છે કે જો તમે મારી ભાગવતમની પ્રત તો લઈ લો તો મારી થોડી હેલ્પ થઈ જશે. તો કેપ્ટન કે છે કે ભાઈ કેટલા રૂપિયા છે? તો પ્રભુપાદ કે ભાઈ $16 છે. તો કેપ્ટન એક ભાગવતમની કોપી લઈ અને $20 એમને આપે છે. પ્રભુપાદના ખિસ્સામાં પૈસા નહોતા. ટિકિટની અરેન્જમેન્ટ માટે તમે પ્રભુપાદ લીલામૃત વાંચો તો તમને ખ્યાલ આવે કે પ્રભુપાદની અહીંથી અમેરિકા જવાની ટિકિટનું અરેન્જમેન્ટમાં બહુ પ્રોબ્લેમ થયો પ્રભુપાદને, બરાબર. પ્રભુપાદે ટોટલ વિરક્ત થઈ અને બધું એમની જે ફાર્મસી, ધન સંપત્તિ બધું છોડીને પ્રભુપાદ નીકળી ગયા હતા. તો પણ એને વિશ્વાસ હતો ભગવાન ઉપર કે થઈ જશે મારું, બરાબર. તો ટિકિટની વ્યવસ્થા થઈ અને કાર્ગો શિપમાં પ્રભુપાદ ગયા અમેરિકા. એવું નહીં કે કોઈ એવું સરસ મજાનું ક્રૂઝ હતું, બરાબર, અને સરસ મજાની એસી ચેમ્બર હતી અને પ્રભુપાદ એમાં ગયા. નહીં, કાર્ગો. કાર્ગો એટલે ખબર ને, માલવાહક હોય. માલવાહક જહાજ હોય, એમાં જનરલી કોઈ વ્યવસ્થા હોતી નથી, કોઈ ફેસિલિટી ના હોય. પ્રભુપાદ એમાં ગયા અમેરિકા, અને ત્યાં જઈને જોવો કે આજે વિશ્વમાં કેવો ડંકો વાગી રહ્યો છે, બરાબર. નામ શું પ્રભુપાદનું? અભય. અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. જેના નામમાં જ અભય છે, અને એવા અભય ચરણારવિંદ, એમના ચરણનો આપણે આશ્રય લીધો છે. તો જરૂરથી અભય નામનો ગુણ પ્રભુપાદે તો એક્સેપ્ટ ગ્રાસ્પ કરી લીધો, તો ભગવાન આપ્યો તો આપણને પણ મળશે. અભય ભગવાન કોને આપે? અભય
અભય નામનો ગુણ ભગવાન કોને આપે? બીજા અધ્યાયમાં 40મા શ્લોકમાં ભગવાને કહ્યું, નેહા વિક્રમના સ્વસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય. કેટલું? સ્વ અલ્પમસ્ય, થોડુંક જ કરવાનું છે, થોડુંક. તો ભગવાન કહે છે ત્રાયતે મહતો ભયાત, હું તો મહાન ભયમાંથી રક્ષણ કરીશ. આજે મેં તમને સવારે, તમે લોકો જો લેવલ 1 નો ક્લાસ એટેન્ડ કર્યો હોય તો એમાં મેં એક શ્લોક લીધો હતો રામાયણનો, બરાબર. એમાં પણ રામચંદ્રજી સરસ મજાના એક શ્લોકની અંદર વાલ્મીકી રામાયણમાં કહે છે કે કોઈ ખાલી મારા શરણે આવી જાય ને, શક્રુદેવ પ્રપન્નાય તવા સ્મિતિ ચ યાચતે. ખાલી આવીને એમ કે ને રામચંદ્રજીને, હે રામચંદ્રજી હું તો તમારો છું, તવા સ્મિતિ ચ યાચતે. તો રામચંદ્રજી એમ કે છે કે અભયમ સર્વભૂતેભ્યો, હું તો એને અભયદાન આપી દઉં છું. કોનાથી? સર્વભૂતેભ્યો. 84 લાખ યોનિઓમાં હું એને અભયદાન આપી દઉં છું. દદામી, હું એને આપું છું. વ્રતમ મમ, રામચંદ્રજી એમ કે છે કે તો મારું વ્રત છે, કોઈ મારા શરણે આવી જાય અને એક વખત એમ કહી દે કે હે રામચંદ્રજી હું તો તમારો છું, હે કૃષ્ણ હું તો તમારો છું, મને સ્વીકાર કરી લો, તમારા ચરણોમાં મને સ્થાન આપો. તો ભગવાન કે છે ત્રાયતે મહતો ભયાત અભયમ સર્વભૂતેભ્યો. રામચંદ્રજી કે છે અભયમ સર્વભૂતેભ્યો, કૃષ્ણ કે છે ત્રાયતે મહતો ભયાત. કોઈ શબ્દમાં કઈ ફરક નથી, કારણ કે રામ અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી. તો ત્યાં પણ કે છે, અહીંયા પણ કે છે, થોડુંક તો કરવું જોઈએ ને, બરાબર. એટલા માટે હું તમને વારંવાર રિક્વેસ્ટ કરું છું, સાધના ચાર્ટ ભરો. તમે પ્રેક્ટિસ પાડો સાધના ચાર્ટ ભરવાની, બરાબર. તમે 0 માળા કરતા હોય તો પણ ભરો, બરાબર. જેનાથી એક દિવસ તો તમને એવું થશે કે સાલું રોજ 0 લખું, રોજ 0 લખું. પ્રભુજી આટલી બધી રિક્વેસ્ટ કરે છે તો 1 માળા કરી લઉં 7 મિનિટની, જેનાથી તમને પોતાને તમારું આત્મનિરીક્ષણ કરવામાં ખ્યાલ આવશે. ભવિષ્યમાં તમે માગશો ને, હું તમને તમારો સાધના ચાર્ટ આપીશ. મારી પાસે મારો સાધના ચાર્ટ છે 2021 નો, જયારે તમારી જેમ હું 1 માળા નહોતો કરતો. આજે એ સાધના ચાર્ટ હું જોઉં તો મને ખરેખર અફસોસ થાય કે મેં મારો કેટલો બધો સમય વેસ્ટ કર્યો છે. મેં બધી માળામાં 0 લખેલું છે, ત્યાં રીડિંગ નથી કર્યું મેં, કઈ મંગલા આરતી નથી એટેન્ડ કરેલી, બરાબર. તો આજે જયારે સાધના ચાર્ટ જોઈએ તો આપણે એમ થાય કેટલો બધો આપણે સમય વેસ્ટ કર્યો છે. અત્યારના સાધના ચાર્ટ આપણે જોઈએ ને ત્યારનો સાધના ચાર્ટ જોઈએ, આપણે કમ્પેરિઝન કરીએ તો એનાથી આપણને આપણી જાતને પ્રેરણા મળે. હું તમને બધાને શું કામ કહું છું કે તમે તમારી એક ડાયરી મેન્ટેન કરો. તમે કોઈ ચાલુ કરી છે કે ખાલી સાંભળો જ છો? હા બહુ મજા આવે છે ને આવીએ છીએ લેવલ 2 માં, મજા આવે, આનંદ આવે, કે કઈ કરો છો આ સાંભળીને? કોઈ કરી છે ડાયરી મેન્ટેન? હા પ્રભુજી કરી છે. કરી છે. કિંજલજી કે છે કરી છે, અવનીજી કરી હા છે, પ્રભુજી હેમાજી મેં બી કરી કરી છે, છે. કરી છે. નીલમજી પણ કરે છે, ધ્રુતિજી કરે છે. સરસ, ચાલો. એક જ પાર્ટિસિપેન્ટ કરે તો એમ થાય કે મારું બોલવાનું છે, બરાબર છે. 4, 5, 10, 15 આપણે જોઈતા નથી, આપણે કઈ ટોળા જોઈતા નથી. ઇસ્કોનની ફિલોસોફી તમને હવે ખબર પડી ગઈ છે, ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય પ્રભુપાદ ની ફિલોસોફી. અહીંયા આપણે કઈ ઘેટાના ટોળા ભેગા બિલકુલ કરવાના થતા નથી. અહીંયા તો ડાયમંડ જોઈએ, હીરા જોઈએ આપણે. એટલે એક ક્લાસ માંથી એવો એક હીરો મળી જતો હોય, એક ડાયમંડ મળે તો આપણો આ ક્લાસ લેવો છે સાર્થક છે, બરાબર. મહેનત છે સાર્થક છે. તો આપણે વાત કરતા હતા અભયમ ક્યારે આવે, બરાબર. ભગવાન માટે થોડી સેવા કરીએ. અને પેલા મેં તમને વાત કરી હતી ભક્તિ વિનોદ ઠાકોરજીની, બરાબર. અને પહેલાના સેશનમાં આજે આપણે લઈએ પ્રહલાદ મહારાજની કથા. પ્રહલાદ મહારાજ ક્યારે કમ્પ્લેન કરતા નથી. એ કથા તમને ખ્યાલ જ છે, એટલે ડિટેલમાં એ નથી લેતો હું, બરાબર. પણ એના હૃદયમાં અભયમ ગુણ ક્યાં સુધી સ્થિત થયેલો છે, બરાબર. કે ગમે તે એવી પરિસ્થિતિમાં પણ એવું એ નથી કે ના ના ભગવાન તમે મને બચાવી લો. ભગવાન તમારી જે ઈચ્છા હોય તે, મારું કામ છે તમારું નામ લેવું, બરાબર. મને ખબર છે તમારા અને તમારા નામમાં કોઈ તફાવત નથી, બરાબર. તો પ્રહલાદ મહારાજ તો જયારે ભગવાન પ્રગટ થયા નરસિંહદેવ, તો પ્રહલાદ મહારાજ દુઃખી થઈ જાય છે, તમને ખબર છે. એને એવું થાય છે કે ભગવાન તમારે મારા માટે આવવું પડ્યું, તમારે મારા માટે આ કાદવ કીચડ વાળી જગ્યામાં તમારે પ્રગટ થવું પડ્યું, મને બહુ દુઃખ થાય છે. પ્રહલાદ મહારાજ આપણે હોય તો, બરાબર. અભયમ ગુણ ત્યારે ડેવલપ થાય. અમરીશ મહારાજની આપણે કથા લઈએ છીએ, બરાબર. દુર્વાસા મુનિ, બરાબર, કે છે કે ભાઈ અમરીશ તો કપટી છે, મારી નાખ. 12મો અધ્યાય લેવલ 1 માં આપણે ચર્ચા કરીએ છીએ. અમરીશ મહારાજ બે હાથ જોડીને ઉભા રહી જાય છે, જેવી ભગવાનની ઈચ્છા, એમાં કોઈ ચિંતા નથી. આવા તો અત્યારે અઢળક પ્રસંગો છે. આની પેલા મેં તમને એક પ્રભુજીનું સમજાવ્યું હતું કે એક્સિડન્ટ થયું, વૃંદાવનમાં રહે છે ને, એક્સિડન્ટ થયું અને અહીંથી જે હાથ જ ભાંગી ગયો, બરાબર. જે શોલ્ડર જોઈન્ટ છે ટોટલ ડિસ્પ્લેસમેન્ટ થઈ ગયું,
બરાબર. આ જે ક્લેવિકલ છે ત્યાંથી બ્રેક થઈ ગયું, બહુ બધું પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. છતાં એ ભક્ત મથુરામાં દાખલ થયા, મથુરામાંથી એને દિલ્હી લઈ ગયા, દિલ્હી એમ્સમાં એડમિટ કર્યા. બિલકુલ વિચલિત નથી. પોતે તો બ્રહ્મચારી છે, હાથમાં કોઈ પૈસા નથી, કાંઈ નથી, તો પણ સંપૂર્ણ અભયમ. ભાઈ કૃષ્ણ વ્યવસ્થા કરશે ને. અમને લોકોને ખબર પડી તો અમે લોકો વૈષ્ણવોએ થોડા ભંડોળ ભેગું કર્યું એમના માટે, અને અમે એમને મોકલ્યું પૂછ્યા વગર. એમના નંબર ઉપર જોયું તો ગૂગલ પે થતું હતું, તો એમને મોકલ્યું. તો એમનો સામેથી મેસેજ આવ્યો, પ્રભુજી આની કઈ જરૂર નથી, તમે આવું શું કામ કર્યું? એમ કઈ જરૂર, ચિંતાનો કોઈ વિષય નથી. કૃષ્ણ રાધા રાણી છે આયા ને વ્યવસ્થા કરશે. બરાબર. અને ખરેખર એવું થયું, જે ડોક્ટર ને ત્યાં એડમિટ થયા હતા, ડોક્ટરનું બિલ લગભગ 4 લાખ રૂપિયાની આસપાસનું બિલ. બરાબર. અને જયારે એનું ડિસ્ચાર્જ થયું તો ડોક્ટરે એમ કહ્યું કે 1 પણ રૂપિયો તમારે આપવાની જરૂર નથી. 4 લાખ રૂપિયા કોણ છોડી દે? એમાંય ડોક્ટરો. હું પોતે ડોક્ટર છું, જે સંપૂર્ણ ભોગોમાં લિપ્ત હોય, અને પૈસા તો મુખ્ય ગોલ હોય છે અમારો. બરાબર. ખોટું નહીં લગાડતા, એમ ઘણા મારા બીજા ડોક્ટર મિત્રો પણ છે. પણ તમને ને મને ખબર છે આપણે શેના માટે ભણ્યા છીએ, શું કામ આપણે હાયર એજ્યુકેશન લીધું છે. એની પાછળ આપણો બધાનો એક જ ગોલ હતો કે વધુમાં વધુ પૈસા ભેગા કરીએ અને વધુમાં વધુ ભોગ ભોગવીએ. મૂળ તો આ જ ગોલ હતો ને. એવો કઈ આપણે ભણતા હતા તો એવો વિચાર નહોતો કર્યો કે ના પૈસા કમાવીને ભગવાનની સેવા કરીશ, એ કોઈ ગોલ હતો જ નહીં. તો ડોક્ટરો પૈસા છોડી દે એટલે તો એ બહુ મોટી વાત છે. જનરલી અમુક એવા હોય મહાત્માઓ. બરાબર. પણ આ રાધારાણીની કૃપા છે ને, કૃષ્ણની કૃપા છે. અભયમ ગુણ ત્યારે આવે. બીજો ગુણ છે સત્વ સંશુદ્ધિ, આત્મશુદ્ધિ. બરાબર. ચેતનાની શુદ્ધિ કઈ રીતના થાય? કઈ બજારમાં કોઈ એવો પાવડર, કોઈ શેમ્પુ કઈ મળે છે લઈ આવી અને ઘોડીને પી જાય તો ચેતનાની શુદ્ધિ થઈ જાય? મળે છે કે એવું કે ભાઈ ડોલમાં 2 ડબલા નાખીને સવારમાં રોજ નાતા જાય ચેતનાની શુદ્ધિ થઈ જાય? થઈ જાય? ના થાય. કઈ રીતના થાય? બોલો. ચેતનાની શુદ્ધિ કરવાનો રસ્તો શું છે? બોલો. કઈ રીતના? સતત નામ જપ. ભગવાનનું નામ. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિર્વાપણમ શ્રેયઃ કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યાવધુ જીવનમ આનંદામબુધિવર્ધનમ પ્રતિપદમ પૂર્ણામૃત સ્વાદનમ સર્વાત્મસ્નપનમ પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. કોણ કરશે ચેતો દર્પણ માર્જનમ? શ્રી કૃષ્ણ સંકીર્તનમ. એના સિવાય ઉદ્ધાર નથી ભાઈ. રામ અને કૃષ્ણનું નામ સિવાય કોઈ કરી શકવાનું નથી. કારણ કે એ જ શિક્ષાષ્ટકમના બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે, નામ નામ અકારી બહુધા નિજ સર્વ શક્તિ. મેં મારી બધી શક્તિઓ મારા નામમાં ભરી દીધી છે. બરાબર. ચેતનાની શુદ્ધિ થાય નામ જપ કરવાથી, મંગલા આરતીમાં આવવાથી, ભોગ લગાડવાથી, શ્રવણ કરવાથી, 4 નિયમોનું પાલન કરવાથી ચેતનાની શુદ્ધિ થાય. કારણ કે આ બધું કરવાથી આપણે ભગવાનની નજીક જઈએ છીએ. આજે એકાદશીને તમે લોકોએ ઉપવાસ કર્યા હશે. બરાબર. ઉપ એટલે શું? નજીક જવું. નજીક જઈએ અને ભગવાન કેવા છે? આદિત્ય વર્ણમ તમસ પરસ્તાદ. ભગવાન સૂર્ય સમાન છે. સૂર્ય અને અજ્ઞાન, સૂર્ય અને અંધકાર બે એક સાથે રહી શકે? કોઈ એમ કે હે સૂર્યનારાયણ ભગવાન તમે સાંજે ડિનર કરવા અમારે ત્યાં આવજો. પોસિબલ છે? સૂર્યનારાયણ કોઈ ડિનર કરવા આવી શકે છે? એ નહીં આવી શકે. કારણ કે આવે તો હંમેશા લંચનો ટાઈમ હોય, કારણ કે બપોર જ હોય, તડકો જ હોય. એ આવે તો અંધારું હોવાનું નથી. ડિનર કોઈ દી સૂર્યનારાયણ ભગવાનનું થાય નહીં, નેવર. બરાબર. સેમ ભગવાન કેવા છે? આદિત્ય વર્ણમ તમસ પરસ્તાદ. ભગવાન છે આદિત્ય વર્ણ, સૂર્ય સમાન છે. ભગવાનની નજીક જવું એટલે ભગવાનના નામની નજીક જવું, ભગવદ ગીતાની નજીક જવું, ભાગવતમની નજીક જવું. બરાબર. અને જો એની નજીક જાય તો અજ્ઞાન છે દૂર થશે ને તો શું થશે? સત્વ સંતોષ, ચેતો દર્પણ. કોના માટે છે? સંન્યાસી માટે. નીતિ નિયમોનું એકદમ કડક પાલન કરવું જોઈએ. ચેતના એકદમ શુદ્ધ હોવી જોઈએ. મહાપ્રભુ આ બાબતે ખૂબ કડક હતા. બિલકુલ ચલાવતા નહીં. ઇવન મહાપ્રભુના જે મહિલા ભક્તો હતા એમને પણ દૂરથી જ નમસ્કાર કરવાની આજ્ઞા હતી. કારણ કે એ મહાપ્રભુ એ જ કૃષ્ણ છે. બરાબર. કે જેને 16,108 રાણીઓ હતી દ્વાપર યુગમાં. એ ચૈતન્ય મહાપ્રભુ અહીંયા છે, વૈરાગી બનીને નીકળ્યા છે. બરાબર. ભગવાન જયારે આવે જેવી લીલાઓની જરૂર પડે એ મુજબની લીલાઓ કરે છે. આ મહાપ્રભુ છે. એવું નહોતું કે મહાપ્રભુને સ્ત્રીઓ પ્રત્યે ઘૃણા હતી કે ના ના કોઈ મારી બાજુમાં આવતા નહીં. એ સંન્યાસ આશ્રમ
આપણને શીખડાવવા માંગતા હતા. તો એના કડક નિયમો પોતે પાડતા હતા અને આપને શીખડાવતા હતા. એક પ્રસંગ છે, છોટે હરિદાસ નો પ્રસંગ છે, બરાબર. એમના શિષ્ય છે પ્રભુપાદ, મહાપ્રભુના. તો કામુક નજરથી એક સ્ત્રીને જોવે છે. મહાપ્રભુ ખૂબ ગુસ્સે થઈ જાય છે, ખીજાય છે, કહે છે કે ભાઈ જેને ભૌતિક સંપત્તિ અને સ્ત્રી તરફ કામનાની દ્રષ્ટિ કોઈ જોવે, આવી ઈચ્છા કરતા પહેલા તો એને આત્મહત્યા કરી લેવી જોઈએ. છોટે હરિદાસને કહે છે. ખાલી જોવાની વાત છે, તમે વિચાર તો કરો કે તમે હું કઈ કેટેગરીમાં આવતા આવીશું. ખાલી જોયું તું, બરાબર. અને મહાપ્રભુ એમ કે છે કે આત્મહત્યા કરી લેવી જોઈએ. બહુ કડક નિયમો છે સંન્યાસીઓ માટે, બરાબર. અને આગળ હવે ભગવાન કહે છે જ્ઞાન યોગ વ્યવસ્થિતિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. તમે એનું ભૌતિક જ્ઞાન તો લઈએ છીએ, સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન લેવું જોઈએ, જ્ઞાનનો વિકાસ કરવો જોઈએ. જ્ઞાનનો વિકાસ કરવાની પદ્ધતિ શું? ગમે ત્યાંથી જ્ઞાન લેવું નહીં. એવમ પરંપરા પ્રાપ્તિ, 4 પરંપરા છે ત્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરવાનું ભગવાને કહ્યું છે. કઈ પરંપરા છે? 4 ઓથેન્ટિક યુનિવર્સિટી કઈ? બોલો નામ. 4 ઓથેન્ટિક યુનિવર્સિટી. બ્રહ્મ સંપ્રદાય અને શ્રી રુદ્ર રુદ્ર ને શ્રી કુમારો કુમારો કુમારો. બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. બ્રહ્મ, શ્રી રુદ્ર અને કુમાર. પછી એમાં આગળ જતા જતા આચાર્યો આવે એટલે એ નામ થોડા ચેન્જીસ થાય અથવા એડ થાય. મધ્વાચાર્ય આવે તો બ્રહ્મ મધ્વ થઈ જાય. પછી એમાં મહાપ્રભુ આવ્યા એટલે ગૌડીય થયું, બરાબર. અને પછી આપણો વૈષ્ણવ સંપ્રદાય બ્રહ્મ મધ્વ. એટલે હવે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. ઘણા બધાને એમ થાય કે ઇસ્કોન છે કઈક ફોરેન ની સંસ્થા છે, બરાબર. પણ જયારે ખરેખર કોઈ ઇસ્કોન માં આવીને જાણે શાસ્ત્રો વાંચ્યું તો ખબર પડે કે ઇસ્કોન કોઈ ફોરેન ની સંસ્થા કે કઈ છે ને, એક ઓથેન્ટિક સંપ્રદાય માનો એક સંપ્રદાય નો ભાગ છે. ઇસ્કોન એટલે બીજું કઈ નથી. એવા માણસો નો મેળાવડો છે, જમાવડો છે કે જેના હૃદયમાં કૃષ્ણ પ્રત્યે ભાવના છે, કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે, અને એમાં બધા માટે વેલકમ છે. ઘણા બધા યુટ્યુબમાં એવા વિડીયો મૂર્ખાવે બનાવ્યા છે કે ઇસ્કોનમાં જોડાવું હોય તો શું કરવું. ઘણા એવા રિપ્લાય આપ્યા છે કે ઇસ્કોનમાં જોડાવવું હોય તો એની મેમ્બરશિપ છે 35,000 40,000 પેલા ભરવા પડે તો તમે ઇસ્કોનમાં જોડાઈ શકો. તમારે કોઈ પાસે લીધા 40,000 રૂપિયા? તમે બધા ઇસ્કોનમાં જોડાયા છો અમારી સાથે, તો કોને પાસે 40,000 લેવા આવ્યા? કોઈ દીધા છે? આવા વિડીયો ફરે છે, કહેવાનો મતલબ. એટલે ક્યાંથી જાણવું? એ મેમ્બરશિપ છે 40,000, એ વાત સાચી છે, પણ શેના માટે છે? કે જે લોકો બહુ ટ્રાવેલિંગ કરતા હોય, મંદિરમાં એને વારંવાર સ્ટે કરવું હોય, બરાબર, અને ત્યાંથી ફૂડ લેવું હોય, તો એક ડોનેશન છે. એ નહીં કે કોઈ ફીસ છે કે કોઈ ઇસ્કોનમાં જોડાવા માટેનું. એ એક તમારા પાસેથી લેવામાં આવતું ભગવાનની સેવા અર્થે ડોનેશન છે કે જેનાથી મંદિરનું વ્યવસ્થા સરસ ચાલે. આપણા ઘણા એવા મંદિરો છે કે જ્યાં ડોનેશન નથી આવતું. એટલું બધું ડોનેશન. હું તમને એક એક્ઝામ્પલ આપું. તમે લોકો દ્વારકા ગયા હશો અને ત્યાં આપણું ઇસ્કોનનું મંદિર છે, સરસ મજાનું મંદિર છે, પણ હવે દ્વારકા છે તો ત્યાં મહત્વ કોનું હોય? દ્વારકાધીશનું. જગત મંદિરનું ઇમ્પોર્ટન્સ હોય, નહીં કે આપણું ઇસ્કોન મંદિરનું. તો ઘણી વખત અમે રોકાવા ત્યાં જઈએ ને, મંગલા આરતીમાં કોઈ ન હોય, બરાબર. મંગલા આરતીમાં એક પ્રભુજી એકલા જ હોય, એને ગાતા હોય ને એને આરતી. એટલા બધા ત્યાં ડિવોટીઝ ના થાય. ધામની અંદર વૃંદાવનમાં થાય, દ્વારકામાં ના થાય. તો ડોનેશન ના આવે ત્યાં. તો ત્યાં બનાવવા વાળા મહાવિષ્ણુ ગોસ્વામી મહારાજ, બરાબર, પરમ પૂજ્ય મહાવિષ્ણુ ગોસ્વામી મહારાજે બનાવ્યું. તો ત્યાં અંદર ગેસ્ટ હાઉસ ને બનાવ્યું. એટલે મહારાજનું એવું હતું કે ભાઈ ઠાકોરજીની સેવા ક્યારે અટકે નહીં, કે કોઈ અહીંયા લોકો આવે. આમે આપણે લોકો હોટલમાં જઈએ તો આપણે ત્યાં કોઈ મફત તો રૂમ આપવાનું છે નહીં. 1,000-1,500 રૂપિયા બહુ સામાન્ય છે. તો એવું નથી કે ત્યાં દ્વારકામાં રૂમ રાખો ત્યાં 5,000 રૂપિયા છે. એટલું જ છે. 1,100-1,200 રૂપિયા તમને સરસ મજાનો રૂમ આપે. મંદિરમાં ભગવાનની નજીક રહેવા મળે, મંગલા આરતી કરવા મળે, સરસ ફૂડ તમને આપવામાં આવે, બરાબર. તો ઘણા બધા એમ કે તમારા મંદિરમાં રૂમનો ચાર્જ લે છે, પણ કઈ રીતના મંદિર મેન્ટેન કરવું તમે વિચાર તો કરો. વર્ષોથી મંદિર, ઠાકોરજીની સેવા, એનો ભોગ, એના વસ્ત્ર, ડોનેશન તો આવતું નથી. ભક્તો કોઈ લોકલ એસોસિએશન ના હોય. એવું નથી કે દ્વારકામાં ઇસ્કોનનો બહુ મોટો મેળાવડો છે ને કેટલા બધા ડિવોટી છે ને એ પણ ના હોય. એટલા માટે આ બધી એક વ્યવસ્થા છે. કહેવાનો મારો મતલબ શું છે કે આ મેમ્બરશિપ છે, આ બધું એક વ્યવસ્થા છે જેના દ્વારા ઠાકોરજીની સેવા સુચારુ રૂપે ચાલે. ક્યારે આપણને આ સમજાય? જયારે આપણે ધીમે ધીમે ભક્તિમાં આગળ વધીએ તો આ વસ્તુ આપણે ગળે ઉતરે. નહીતર આપણે એમ થાય કે આ બધા લૂંટે છે. એ નથી ખરેખર. તમે કોઈ પણ વસ્તુ 1 પણ રૂપિયો આખી જિંદગીમાં તમે દાન ના કરો તો તમને ઇસ્કોનમાંથી કાઢી નાખવામાં આવે. તમને ના પાડે કે ઇસ્કોનના મંદિરે ના આવતા, તમે તિલક ના કરો, ધોતી કુર્તો ના પહેરો, ના પાડે. પ્રસાદની તમને ના પાડે. તમારી જિંદગીમાં 1 રૂપિયો ડોનેશન ના આપો ઇસ્કોનની અંદર, તો પણ તમે ઇસ્કોનમાં રહી શકો છો. તો બિલકુલ નથી, કઈ ફરજિયાત નથી. તમને બધાને ખ્યાલ આવી ગયો છે. આ બધી વસ્તુઓ જાણવું જોઈએ.
ચાર સંપ્રદાયમાંથી જ્ઞાન લઈએ તો આ ખબર પડે. ભૌતિક જ્ઞાન લેવા માટે પણ સ્કૂલ કોલેજમાં જવું પડે ને, કે ઘરે ના હું ડોક્ટર બની જઈશ ઘરે, બરાબર, એન્જિનિયર ઘરે બની જઈશ, ચાલે? કે પછી જવું પડે ઓથેન્ટિક યુનિવર્સિટીમાં એડમિશન લીધું ત્યારે, બરાબર ને? એ તો હવે આધ્યાત્મિક જ્ઞાન લેવા માટે પણ ઓથેન્ટિક યુનિવર્સિટીમાં જવું પડે, ગુરુ શિષ્ય પરંપરામાં જવું પડે. જવું પડે એટલે શું? દીક્ષા લેવી જોઈએ. મારો તમને કહેવાનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? તમે લોકો દીક્ષા માટે પ્રિપેર થાવ. તમે લોકો લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો. મનમાં એક સંકલ્પ કરો, તમે ગુરુ મહારાજનું શરણ ગ્રહણ કરો અને દીક્ષા લઈ લો. એને કે પ્રકારે આ મનુષ્ય જીવનમાં આપણી દીક્ષા થઈ જવી જોઈએ, બરાબર ને? એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને ગુરુ વગર જ્ઞાન નથી, ગુરુ વગર ગોવિંદના ધામમાં જવું બહુ અઘરું છે, બરાબર? કારણ કે તમારી મારી એ શુદ્ધતા નથી કે ડાયરેક્ટ કૃષ્ણ હાથ પકડીને લઈ જશે. તમારે ને મારે ત્યાં ચિઠ્ઠીની જરૂર પડશે, રિકમેન્ડેશનની જરૂર પડશે. ગુરુ વગર તમને મને કોણ રિકમેન્ડેડ કરશે ત્યાં કે ભાઈ લઈ લો ને, જેવો છે એવો મારો શિષ્ય છે ને, હું એના પાપ ભોગવવા માટે તૈયાર છું. જ્યારે તમારી મારી દીક્ષા થાય તો ત્યાં યજ્ઞ કરવામાં આવે, વેદોના મંત્રોચ્ચાર થાય, ગુરુ મહારાજ છે બધા પાપ ગ્રહણ કરે. એટલા માટે જો મોટા ભાગના ગુરુ મહારાજ છે એ જયારે ઇનિશિયેશન સેરેમની કરે તો મોટા ભાગે પછી બીમાર પડી જતા હોય છે. મોટા ભાગે ગુરુ મહારાજની હેલ્થના કંઈક ને કંઈક ઇસ્યુ હોય. તો શું લાગે છે કે એ લોકો કઈ પાપ કર્મ કરીને આવ્યા છે એટલે ભોગવે છે? નહીં, કેટલાય બધાના પાપ લઈને બેઠા છે. જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય ગુરુ મહારાજ છે, તમે જો એની હેલ્થ, બરાબર, છતાં એને એ કઈ દુઃખ નથી આપી રહી એ હેલ્થ. હમણાં એક સ્ટેજ ઉપરથી એને કેવું સરસ સ્ટેટમેન્ટ આપ્યું હતું ને, એના હું તો એન્જોય કરું છું, કૃષ્ણ નજીક છું, મને બહુ મજા આવે છે. આ પરિસ્થિતિ આપણા બધાને પાપ લઈ લે, બરાબર, અને આપણને બધાને મુક્ત કરે, જેથી આપણે ધામમાં જઈ શકીએ. કોણ કરી શકે? એ દીક્ષા લીધી હોય તો ગુરુ મહારાજ કરે, બાકી ના થાય. વેરી ડિફિકલ્ટ છે. તો જરૂરથી તમે લોકો, બરાબર, ચેતો દર્પણનું આ એક સૂક્ષ્મ ભાગ છે દીક્ષા લેવું, કે કરવાની કોશિશ કરો. અને પછી આગળ આવે છે જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. એના પછી આવે દાન. દાન કોને કરવું? બધા એક સરખું કરવાનું? પ્રભુપાદને આપણે વાંચીએ, શાસ્ત્ર વાંચીએ તો ખબર પડે કે એક સરખું ના હોય બધાને દાન કરવાનું. દાન માટે પ્રભુપાદે લખ્યું છે ગૃહસ્થ. કોને કરવું જોઈએ દાન? કારણ કે બ્રહ્મચારી છે એ તો આધીન છે ગૃહસ્થોને, વાનપ્રસ્થ તો બધું છોડીને નીકળી ગયા છે, અને સંન્યાસી પાસે તો કાંઈ ના હોય, પૈસા જ ના હોય. તો તમે ત્રણેય આશ્રમ પાસેથી દાનની અપેક્ષા કરી શકો નહીં. દાન કોણ કરી શકે? ગૃહસ્થો. તો તમે ને હું ગૃહસ્થ છીએ, બરાબર, તો આપણે બધાએ દાન કરવું જોઈએ. આજે તો કેટલો મહાન પર્વ છે વામન દ્વાદશી. વામન પુરાણમાં લખેલું છે કે જે કોઈ લોકો રાધા કૃષ્ણના મંદિર માટે દાન કરશે 7 પેઢીઓ એની તરી જાય, બરાબર. તો હજી કોઈને ઈચ્છા હોય ના કરવી હોય તો આ ક્લાસ પૂર્ણ થયે આપણો એક નંબર છે, ગૂગલ પે, ફોન પે નંબર. નાનામાં નાની રાશિ દાન કરવાની ટેવ પાડો આવા ઉત્સવો હોય ને ત્યારે. એ પણ એક ભક્તિનો ભાગ છે, જેનાથી શું થશે? પૈસા પ્રત્યેની આસક્તિ થોડીક ઓછી થશે, દેવાની ભાવના જાગશે અંદર ભગવાન માટે. નહીતર એ નહીં કરીએ તો એ પૈસા પ્રત્યેનો મોહ બંધાયેલો રહેશે આપણો. પણ નાનામાં નાની રાશિ આપતા થઈશું ને, શું થશે? ના, મારું નથી, કૃષ્ણનું છે, મારું નથી, કૃષ્ણનું છે. એમ કરતા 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 આપણે કૃષ્ણની સેવામાં લગાડીશું. અને મારો અને બીજા બધા ભક્તોનો અનુભવ છે કે તમે કૃષ્ણને આપો છો તો એ કૃષ્ણ એના 10 ગણું આપે છે. આ એક્સપિરિયન્સ છે. એવું નથી કે ભગવાન લઈ લે છે તમને કંગાલ કરી દે. એ એક સ્ટેજ છે. ભાગવતમાં ઘણી બધી જગ્યાએ લખ્યું છે કે કૃષ્ણના શરણે ગયા પછી છેલ્લે તો, બરાબર, ભગવાન બધું લઈ લે છે. પણ એ અવસ્થા તો નરસિંહ મહેતા, સુદામાજી જ્યાં સ્ટેજે પહોંચ્યા, ભાવ ભક્તિ, પ્રેમ ભક્તિ, શ્રીલ પ્રભુપાદજી જે સ્ટેજ ઉપર પહોંચ્યા, એને પછી ભગવાન બધું આપે છે. સુદામાજીને આપ્યું હતું, બરાબર, નરસિંહ મહેતાને ધામમાં લઈ ગયા હતા, બરાબર ને? પ્રભુપાદ છેલ્લે, બરાબર ને, અબજો રૂપિયાની કારમાં ફરતા હતા પ્રભુપાદ, બરાબર. અને પ્રભુપાદની સંપત્તિ કેટલી હતી મૃત્યુ સમયે? પ્રભુપાદે 108 મંદિરો બનાવ્યા હતા, ભવ્યાથી ભવ્ય. પણ એ કોના હતા? પ્રભુપાદ કે કૃષ્ણના છે, મારા નથી. પ્રભુપાદના દીકરાને પણ એ મંદિરો ના મળે ને, પ્રભુપાદ એવી પોલિસી બનાવીને ગયા હતા, તમને ખ્યાલ છે? એમના દીકરાએ કેસ પણ કર્યો હતો કે ઇસ્કોન છે મારું છે ને આ બધા મંદિરો મારા છે. ત્યારે પ્રભુપાદના એક શિષ્ય છે પરમ પૂજ્ય તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજે કોર્ટમાં કેસ લડ્યા, જીતી ગયા. નહીતર ઇસ્કોન આપણા હાથમાંથી જવાનું હતું, બરાબર, બધા મંદિરો જવાના હતા. તો પ્રભુપાદ એટલું સરસ બનાવી કે પોતાના દીકરાને પણ ના મળવું જોઈએ. કૃષ્ણનું છે, કોઈનું નથી. એટલે આપણે ઇસ્કોનના મંદિરમાં ક્યાંય પરંપરા નથી ચાલતી
કે મારા બાપા પ્રેસિડેન્ટ હતા તો હું આગળ પ્રેસિડેન્ટ થઈશ. એક પણ મંદિરમાં એ પરંપરા નથી. એક પણ મંદિર છે એ કોઈ પ્રેસિડેન્ટના નામે નથી. બરાબર, એ અલ્ટિમેટલી જીબીસી માં રજીસ્ટર થાય. એની જે જમીન છે જીબીસી માં રજીસ્ટર થાય. અને જીબીસી ના મેમ્બર કોઈ એક દેશના પણ ના હોઈ શકે. જીબીસી ના મેમ્બર અલગ અલગ 22-23 કન્ટ્રીમાં રહેલા જે ઉચ્ચ કોટીના ભક્તો છે એ છે. કોઈ એક ભક્તના ડિસિઝન થી મંદિર બને નહીં કે મંદિર તૂટે નહીં. આખી જીબીસી કમિટી ભેગી થાય, બરાબર, ત્યારે નિર્ણય લેવામાં આવે છે. પ્રભુપાદે જે બંધારણ આખું બનાવ્યું છે, જોરદાર બનાવ્યું છે. ક્યારેક જીબીસી ના નિયમો તમે વાંચજો, તમને ખબર પડે કે આ શું છે. એક દેશ માટે જેમ બંધારણનું નિર્માણ કરવામાં આવે એવું પ્રભુપાદે કર્યું છે. તો દાન કરવું જોઈએ, પણ બધા એક સરખું નહીં. યોગ્ય સમયે, આજે જ યોગ્ય સમય છે. જન્માષ્ટમી, રાધા અષ્ટમી, ગૌર પૂર્ણિમા, આજે વામન દ્વાદશી, એકાદશી, અક્ષય તૃતીયા, રામનવમી, આ બધા એવા છે કે યોગ્ય સમય છે. યોગ્ય સ્થળ રાધા કૃષ્ણ મંદિર, કૃષ્ણ ભાવનામૃતમાં દાન કરવું, હરિનામ સંકીર્તન માટે દાન કરવું, બુક ડિસ્ટ્રીબ્યુશન માટે કરવું, એ યોગ્ય સ્થળ છે. અને યોગ્ય વ્યક્તિ, તો શાસ્ત્રમાં લખ્યું છે બ્રાહ્મણ, સંન્યાસી અને પરમ વૈષ્ણવ, બરાબર, આના માટે દાન કરવા માટેનું લખેલું છે. કરવું જોઈએ દાન, બરાબર. અને બીજું, દાન એટલે એવું નહીં કે આપણી પાસે જે નકામું છે આપી દઈએ. કલિયુગમાં માણસોથી દાન નથી થતું, બહુ અઘરું છે, છૂટતું નથી આપણાથી. એટલે પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે દાન છે ને સ્વેચ્છાએથી કરવું. એક તો પ્રેમ પૂરો કરવું, ભાવ પૂરું કરવું, અને સ્વેચ્છાએથી કરવું. અને બીજું, દાન કરો ને પૈસા, પ્રભુપાદ તો ત્યાં સુધી લખે છે કે પૈસા તમે કમાણા હોય ને પ્રામાણિક સાધનો દ્વારા કમાયેલા હોય ને, બરાબર, એવું દાન કરવું. એવું નહીં ક્યાંક કાળા બજાર કર્યા છે ને કોઈકના ખિસ્સા કાપ્યા છે ને પછી તમે દાન કરો છો અને ભગવાનને એમ કહો છો કે તમે મારા ભાગીદારામાં. ઘણા બધા આવાય હોય, શેર બજારમાંથી કોઈકની જમીનો પચાવી પાડી હોય, બરાબર, બરાબર, બધા હવાલા કબાડા કર્યા હોય, એમાંથી પૈસા કમાય 5 કરોડ અને પછી એમાં 10 લાખની સપ્તાહ બેહાડી હોય. કાં તો કે ભગવાનને ભાગીદાર બનાવી લો ને એટલે ઉપાધિ નહીં આપણા પાપ કર્મમાં. નથી થતું ભાઈ એવું. ભગવાન ભાગીદાર નથી બનતા આપણા પાપ કર્મના, એવું નથી. શાસ્ત્રમાં વર્ણન નથી, તમે કરી જુઓ, ભોગવવું જ પડે છે, એમાં શંકાને સ્થાન નથી, બરાબર. એટલે આપણે ખાસ કરીને હિન્દુઓમાં તો આપણે સામાજિક કામ માટે બહુ દાન કરીએ. કોઈ એમ કે અનાથ આશ્રમ માટે, વૃદ્ધાશ્રમ માટે, શાળા હોસ્પિટલ માટે, તો તમે એને હું તરત દાન આપીએ. પણ કોઈ જો મંદિર માટે કોઈ દાન કરવા માંગવા આવશે તો તમે સેક્યુલર છો. મંદિર માટે દાન સિવાય ઘણા બધા તો મૂર્ખાઓ અત્યારે બહુ ભણી ગણીને એવા વિડીયોઝ અને ફોટોઝ વાયરલ કરતા હોય. મંદિરની શું જરૂર છે? આના કરતા સ્કૂલો બનાવવી જોઈએ. મંદિર, ભાઈ, મંદિર ને સ્કૂલ બે જરૂરી છે. બે વસ્તુ જુદી જુદી છે. એક જગ્યાએ ભૌતિક જ્ઞાન મળે છે, એક જગ્યાએ સ્પિરિચ્યુઅલ નોલેજ મળે છે. એક જગ્યાએથી તમને દશા સુધરે છે, એક જગ્યાએથી તમને દશા સુધારીને તમને દિશા મળે છે. બે વસ્તુ જુદી જુદી છે. માની જરૂર છે તો બાપની જરૂર છે. સ્કૂલની, પ્રભુપાદે સ્કૂલનો વિરોધ નથી કર્યો. પ્રભુપાદે વિરોધ ત્યારે કર્યો છે કે જે સ્કૂલમાં આત્મા પરમાત્માનું જ્ઞાન નથી મળતું. પ્રભુપાદે કહ્યું કે આધ્યાત્મિક વિષયો ભણાવો, સાથે સાથે એમને તમે ભૌતિક જ્ઞાન પણ આપો. તમે બનો ડોક્ટર, એન્જિનિયર, કલેક્ટર બનો. જો તમે વૈષ્ણવો હશો, કોઈ ઇસ્કોનનો માણસ છે એ, બરાબર, કોઈ ભક્ત આગળ જતા કલેક્ટર બનશે, ધારાસભ્ય બનશે, MP MLA બનશે, એન્જિનિયર બનશે, ડોક્ટર બનશે, તો સમાજને સુધારશે, બરાબર. કોઈ ભૌતિક માણસ, કર્મી માણસ હોય એ સર્જન હોય, અને કોઈ વૈષ્ણવ હોય એ કોઈ સર્જન, મોટો એન્જિનિયર હોય. ફેર છે બેને કામ કરવાની પદ્ધતિમાં. પ્રભુપાદે વિરોધ નથી કર્યું એજ્યુકેશન પદ્ધતિનું, પણ એ એજ્યુકેશન પદ્ધતિનું પ્રભુપાદ કહી રહ્યા છે જેમાં સંપૂર્ણ ભૌતિક જ્ઞાન છે, જેમાં કૃષ્ણા નથી, બરાબર. બીજા બધા ધર્મ તમે જોવો ને તો એમાં લોકો દાન કરે છે. મુસ્લિમો, હરે કૃષ્ણ, પ્લીઝ અનમ્યુટ કરી દેજો. તો જો BM વાઘેલાજી, તમારું માઇક વારંવાર ચાલુ થાય છે. હરે કૃષ્ણ, BM વાઘેલાજી. તો બીજા બધા ધર્મ જો તમે, તો એમાં લોકો કરે છે. મુસ્લિમો છે તો 10% કાઢે છે. BM વાઘેલાજી, હરે કૃષ્ણ. તમને નથી આપ્યું પ્રભુ? ના પ્રભુ, આવ્યું તો પણ કોલમાં ડિસ્કનેક્ટ થઈ ગયું. આપી દઉં તમને. આમાં એવો પણ ઓપ્શન છે કે બધાને મ્યુટ કરી શકાય, મ્યુટ પાર્ટિસિપેન્ટ, બરાબર. તો આપણે વાત કરતા હતા કે બીજા બધા દાન કરે છે, આપણે પણ કરવું જોઈએ. ચર્ચા હતી, હું ભૂલી ગયો આગળ. હવે તો દાનના 3 પ્રકાર છે: સતોગુણ, રજોગુણ, તમોગુણ, જે આપણે 17મા અધ્યાયમાં ભણશું. અને એવન રૂપ ગોસ્વામી તો ત્યાં સુધી કહે છે કે 50% હિસ્સો કાઢવો જોઈએ. 50%, 50% થાય આપણાથી. અઘરું છે ભાઈ. 5 લાખ રૂપિયા દર મહિને કમાતા હોય, 2.5 લાખ રૂપિયા કેમ દાન કર્યું? 5 લાખ માંથી 2-5 હજારની વાત કરો તો ઠીક છે,
બરાબર, વેરી ડિફિકલ્ટ છે. પણ હું એમ કહું કે તમે 1% થી ટ્રાય કરો, 1% થી તમે ટ્રાય કરો. બરાબર. આગળ આવે છે દમશ્ચ, આત્મ નિયંત્રણ. આ બધા માટે જરૂર છે. પ્રભુપાદ કહે છે 4 વર્ણ 4 આશ્રમ બધાએ કરવું જોઈએ. ઇન્દ્રિય ઉપર નિયમ. એવું નહીં કે ભાઈ મન મોજી, ભાઈ હું તો મારો મનનો મોરલો, આપણને મજા આવે એમ આપણે કરીએ, ભાઈ આપણે કોઈની અંડરમાં ના રહીએ, મને મજા પડે એમ કરું. શું મજા પડે એમ કરું? ઇન્દ્રિયને કાબુમાં રાખવી જોઈએ. એવા અમુક પંથો ચાલી રહ્યા છે, જેમાં એમના જે આચાર્યો એમ કહી રહ્યા છે કે તમને ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા થાય તો તમે કરી લ્યો, તમે એમાં એક વખત ડૂબી જાઓ. તમને કામ વાસના બહુ હેરાન કરતી હોય તો એને રોકો નહીં, દબાવો નહીં, તમે ડૂબી જાઓ, તમે વ્યભિચારી બની જાઓ. પછી એક સમય તમને એવું ખબર પડશે કે આમાં કોઈ આનંદ નથી. હવે મૂર્ખ છો તમે આવી ફિલોસોફી આપો છો, અને શાસ્ત્ર વાંચતા નથી. કારણ કે ઇન્દ્રિય તૃપ્તિનો કોઈ અંત નથી. કોઈ એવું નથી કેતો કે ના ના હવે બસ હું આમાં તૃપ્ત થઈ ગયો છું. આજે જોઈએ છીએ માણસો 65 વર્ષે લગ્ન કરતા હોય છે. એક પત્ની હોય, બીજી પત્ની, ત્રીજી પત્ની. અમુક સંપ્રદાયો છે 3 પત્ની હોય, એનાથી સંતુષ્ટ ના થાય, બીજી 2 પત્નીને ડિવોર્સ આપીને આગળ બીજી 2 પત્ની કરેલી હોય છે. બરાબર. કહેવાતા ઘણા બધા ફિલ્મ સ્ટાર તમે જોઈ લો, કેટલી ઉંમરે લગ્ન કરે છે અને એની પત્નીની ઉંમર શું છે. તો જો બાપ દીકરી વચ્ચે જેટલો એજ ડિફરન્સ હોય ને એટલો એજ ડિફરન્સ હોય છે. તો શું ઇન્દ્રિય તૃપ્તિ થઈ ગઈ 1 પત્ની 2 પત્નીથી? કે ના ના હવે બસ આમાં ખબર પડી ગઈ, આમાં કોઈ આનંદ નથી? થઈ ગયું? નથી થતું ભાઈ, 80 વર્ષે નથી થતું. એટલે શક્ય જ નથી. આવી ફિલોસોફી ટોટલ, બરાબર, માણસોને ગેરમાર્ગે દોડે છે. આખો એક સંપ્રદાય છે, નામ નથી લેતું. માણસો એના કેટલા ફોલોવર્સ પણ છે, લાખો ફોલોવર્સ છે વિશ્વની અંદર. માણસોને આવું મજા બહુ આવે. જે ગમતું મળે ને મજા કરી લો, જે ખાવું હોય તે ખાઓ, બરાબર, વ્યભિચાર કરો, આલ્કોહોલ લો, કઈ વાંધો નહીં. એક વખત સંતુષ્ટ થઈ જશો ને પછી તમને ખબર પડે. પણ સંતુષ્ટ થાશો તો ને. ઉપનિષદ એમ કે છે કે ઇન્દ્રિય તૃપ્તિ છે એ તળિયા વગરનો જગ છે. બરાબર. તો ઉપનિષદો ખોટા છે, વેદવ્યાસજી આપ્યું ખોટું. તમે વેદવ્યાસજી કરતા વધારે જ્ઞાની છો, બરાબર, કે શાસ્ત્રો ખોટા છે? મૂર્ખ છે આવી ફિલોસોફી આપવા વાળા. બિલકુલ નહીં પડવાનું, બિલકુલ એના લેક્ચર નહીં સાંભળવાના. ભગવાન કે છે દમશ્ચ, ઇન્દ્રિયને કાબુમાં રાખવી પડે, બાકી તો જંગલ રાજ થઈ જાય. ઇન્દ્રિયને કોઈ કંટ્રોલમાં ના કરે. તો હું વારંવાર કહું કે ભોગવવાની કોઈ લિમિટ નથી. તમારે ને મારે તો બધું જ ભોગવવું છે. બીજાનું ધન સંપત્તિ, કાર, ગાડી, બંગલો, અરે બીજાની સ્ત્રી, બીજાની પત્ની, બીજાની દીકરીથી લઈને કાંઈ કોઈને મૂકવું નથી. ને આપણે આ જોઈ રહ્યા છે, નાની નાની બાળકીઓ હોય, હજી તો બિચારી સમજણી પણ ના થયું, એના ઉપર માણસો રેપ કરી રહ્યા છે. મર્યાદા છે? ભોગવવાની કોઈ કંટ્રોલ છે ઇન્દ્રિય ઉપર? નહીં. ભગવાન કે છે દમસ છે, જંગલ રાજ થઈ જાય. બરાબર. ઇન્દ્રિયો પર કંટ્રોલ રાખવું પડે. અને ખાસ તો ગૃહસ્થો માટે પ્રભુપાદ લખે છે કે જાતીય જીવન ઉપર ગૃહસ્થોએ કંટ્રોલ કરવું જોઈએ. સતત મારી પત્ની, મારો પતિ, સતત ઇન્દ્રિય તૃપ્તિ, સતત, બરાબર, બીજું કોઈ વિષય નથી. નહીં, એના સિવાય વિચારવું પડે પતિ પત્ની એટલે શું, અને ખરેખર ગૃહસ્થ આશ્રમ એટલે શું. વચ્ચે પાછળ શબ્દ આપે છે આશ્રમ. આશ્રમનો મતલબ સીધો ને સરળ થાય કે જ્યાં બેઠા બેઠા ભગવાનનું નામ કીર્તન થાય, બરાબર, એ જગ્યા એટલે આશ્રમ. બરાબર. તો ગૃહસ્થ આશ્રમ, પતિ પત્ની બંને મળીને ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે એને ગૃહસ્થ આશ્રમ કીધો છે. બાકી એક બીજો શબ્દ વાપર્યો છે. કયો શબ્દ વાપર્યો છે ભાગવતમની અંદર? આપણે બધા જો કૃષ્ણને સેન્ટરમાં રાખી અને પતિ પત્ની જીવન ના જીવે તો આપણે ગૃહસ્થ આશ્રમમાં છીએ કે બીજો કોઈ શબ્દ વાપર્યો છે આપણા માટે? કયો શબ્દ છે ખબર છે? ગૃહમેધી. ગૃહમેધી. ગૃહમેધી શબ્દ વાપર્યો છે ભાગવતમની અંદર. બરાબર. તો આપણે તો ગૃહસ્થ આશ્રમમાં પણ નથી. તમે વિચાર કરો 4 આશ્રમમાં નિમ્નતમ આશ્રમમાં આપણે હોય જો આપણે કૃષ્ણને સેન્ટરમાં રાખીએ. બહુ જ જરૂરી છે. આ બેઝિક નીડ છે. કોઈ પણ યોગમાં આગળ વધવું હોય ને, તમારે જ્ઞાન યોગમાં આગળ વધવું હોય, તમારે હિમાલયમાં જઈને તપશ્ચર્યા કરવી હોય, બરાબર, કોઈ પણ ધ્યાન યોગ હોય, અષ્ટાંગ યોગ હોય, હઠ યોગ હોય, એમાં આ પ્રાથમિક જરૂરિયાત છે દમશ્ચ. બરાબર. એના પછીનો ગુણ આવે છે યજ્ઞ. યજ્ઞ એટલે ગૃહસ્થોએ કરવા જોઈએ. શું કામ યજ્ઞ ગૃહસ્થો કરે? તો કે ભાઈ યજ્ઞની ભલામણ છે માત્ર ગૃહસ્થો માટે, એટલા માટે કે યજ્ઞ બહુ ખર્ચાળ છે. ખરેખર વેદોમાં જે રીતના યજ્ઞ આપ્યા છે અને જે યજ્ઞની પદ્ધતિ આપી છે, બરાબર, એ યજ્ઞ માટે ધન જોઈએ. એ ધન તમારી ને મારી લાયકાત નથી કે આપણે દાન કરીએ. તમને ખબર છે કે હું પુરાણનો રેફરન્સ ભૂલી ગયો,
પણ કાલે જ હું મહારાજને સાંભળતો હતો તો મહારાજ કહેતા હતા કે પુરાણમાં યજ્ઞ કરીએ તો જે બ્રાહ્મણને જે દક્ષિણા આપ્યું હોય એ દક્ષિણા કેટલી લખેલી છે તમને ખબર છે? બરાબર, 200 રૂપિયા લખેલા છે. યાજ્ઞવલ્ક્યજીએ લખેલા છે 200 રૂપિયા. એટલે એ સમયે આ રૂપિયાનું ચલણ નહોતું, ત્યારે રૂપિયા હતા એ શેના હતા? સોનાના બનેલા. એટલે 200 સોના મહોર બ્રાહ્મણને દાન આપવું જોઈએ જે યજ્ઞ કરે, એક એક બ્રાહ્મણને. હવે 200 સોના મહોર એટલે તમે વિચાર કરો કે આજે એની વેલ્યુ શું થાય. એક સોના મહોરની વજન ગણો અને ઇન્ટુ 200 ગણો, પછી જે સોનાનો ભાવ હોય એ ભાવ, કેટલું દાન આપવું પડે એક બ્રાહ્મણને એક યજ્ઞ કરવા માટે? શાસ્ત્રોનો આદેશ છે. ઇઝ ઇટ પોસિબલ? કરી શકાશે યજ્ઞ? ના થાય, ઇમ્પોસિબલ છે. યુધિષ્ઠિર મહારાજના યજ્ઞ વિશે વર્ણન છે શાસ્ત્રમાં. કેટલું ધન એકઠું કરી આવ્યા હતા અર્જુન, તમને ખબર છે? સોના, ચાંદી, રેશમી વસ્ત્રોનો પહાડ બનાવ્યો હતો અર્જુને. પહાડ, મોટો પહાડ, દૂરથી પણ દેખાય કે સોનાનો પહાડ છે. એટલું દાન કરવું પડે. કળિયુગમાં યજ્ઞ શક્ય નથી. તો કયો યજ્ઞ કરીશું કળિયુગમાં? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. સ્વાહા સ્વાહા વાળો યજ્ઞોષ્ટમી. સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ થાય નહીં. ઘણા બધા અમુક એવા પરિવાર ચાલે છે જેમાં યજ્ઞ ઉપર એ લોકો વધારે ફોકસ આપે છે. જો કે નામ નહીં લખવાનું ચેટ બોક્સમાં, તમે બધા બહુ સમજુ છો, હું આટલો બોલું તમને ખબર પડે જ હવે તો કે ક્યાં મારી આંગળી નિર્દેશ થાય છે. એટલે નામ લખવું ને નામ બોલવું નહીં, નહીતર આપણે વિવાદમાં આવીને કોઈક આમાં નાની એવી વિડીયો ક્લિપ મૂકી દે, આગળના મારા શબ્દ કાપી નાખે, પાછળના શબ્દ કાપીને ખોટો વિવાદમાં ફસાવાનો મતલબ નથી. તો એવા પરિવાર પણ ચાલે છે જ્યાં યજ્ઞને હાઇલાઇટ કરેલો છે, નામને હાઇલાઇટ નથી કરેલું. તો એ શાસ્ત્રોક્ત નથી. બરાબર, તો યજ્ઞ ના થાય. શું કામ ના થાય? તો લેવલ 1 માં હું ઘણી વાર કહું છું, શુદ્ધ બ્રાહ્મણ જોઈએ. કેવો બ્રાહ્મણ જોઈએ તમને હવે ખબર છે. વેદ મંત્રોનું ઉચ્ચારણ પરફેક્ટ હોવું જોઈએ, પછી એની સાધના પરફેક્ટ હોય, એમાં હોમવા માટે જે સમિધ જોઈએ એ પરફેક્ટ હોય, ઔષધિ જોઈએ, ઘી જોઈએ. હવે કેવું ઘી જોઈએ તમને ખબર છે? દેશી ગાયનું. તમારા ઘરના આંગણામાં ગાયનો જન્મથી મૃત્યુ પર્યંત તમે સેવા કરેલી એ ગાય. બરાબર, જગ્યા, પવિત્ર જગ્યા, અને છેલ્લે ખૂબ જ દાન કરવું પડે. હવે આપણે બધા ભૂખડ શું યજ્ઞ કરી શકવામાં? આપણે હવે નાનો એવો યજ્ઞ કરવો હોય, વાસ્તુ પૂજનનો યજ્ઞ કરીએ તો ગામમાં નીકળીએ સસ્તામાં સસ્તી સાડી ગોતવા, કાં તો કે પેરામણી કરવી છે, ભાઈ તારી પાસે સસ્તામાં સસ્તી કઈ? તો ઓલો કે ભાઈ 80 રૂપિયા વાળી. હવે 80 રૂપિયામાં સારો રૂમાલે ના આવે, અને આ ભાઈ 80 રૂપિયાની 100 રૂપિયા 150 રૂપિયાની સાડી લઈ આવ્યા હોય, પછી બધાને ઉભા થઈને ફોટો પડાવતા હોય 100 રૂપિયાની સાડી આપીને, 90 રૂપિયાની સાડી. આપણી આ હાલત છે. એટલે આપણાથી ના થાય ભાઈ, આપણાથી સપ્તાહ ના થાય. સપ્તાહ કરીને હપ્તા ભરવા પડે આપણે, સમજ્યા? આપણે ભાગવત તમને સપ્તાહ કરીએ 7 દી પાછળ આપણે હપ્તા ભરવા પડે. એટલે આપણા જ કળિયુગમાં ના થાય. કળિયુગમાં શું થાય? કલયુગ કેવલ નામ આધારા. ખબર હતી તુલસીદાસજીને, તમે નામ જ લો, બીજું કઈ નહીં થાય. અને ખરેખર નામમાં બધી શક્તિ છે. એવું નથી કે નામ છે સર્વોચ્ચ છે, નામનો મહિમા આપણે ગાઈએ એટલો ઓછો છે. તો યજ્ઞ એટલે શું? યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. કૃષ્ણ પ્રીત્યાર્થે કર્મ કરવામાં આવે એ બધું યજ્ઞ છે. પછી આવે સ્વાધ્યાય. બ્રહ્મચારી અને વિદ્યાર્થી જીવન માટે સ્વાધ્યાય, વેદાધ્યયન, બરાબર, એનો ઉલ્લેખ કરેલો છે. આપણા બધા મંદિરો યુનિવર્સિટી છે. ખાલી મંદિરો નથી તમે ત્યાં જાઓ દર્શન કરીને નીકળી જાઓ. આપણા મંદિરો એવા નથી. ઇસ્કોનના વિશ્વમાં 1000 મંદિર છે. નાનામાં નાનું મંદિર તમે કોઈ પણ લઈ લો કે જેમાં, બરાબર, કે ઉપર શિખર પણ નથી, શિખરબદ્ધ મંદિર નથી. કોઈ કદાચ ટેન્ટમાં પણ જો ચાલુ કર્યું હોય, બરાબર, નાનું એવું શરૂઆત, તો પણ ત્યાં એવરી ડે ભાગવતમ, ભગવદ ગીતા વાંચવામાં આવે, સમજાવવામાં આવે છે. એટલે પ્રભુપાદ ટેમ્પલની વ્યાખ્યા આપતા, વોટ ઇઝ ટેમ્પલ? ટેમ્પલ મીન્સ પીપલ શુડ કમ, પીપલ શુડ લર્ન ધ સાયન્સ ઓફ ગોડ. ભગવાનનું વિજ્ઞાન સમજવાનું છે, ધેટ ઇઝ ટેમ્પલ. બરાબર, મંદિરમાં રહેવું એટલે શું? મંદિરમાં રહેવું એટલે વૈકુંઠ. મંદિર એટલે શું? જ્યાં તમને સ્પિરિચ્યુઅલ એજ્યુકેશન મળે, બરાબર, અને જેના દ્વારા તમે જાણી શકો કે મારો ભગવાન સાથેનો શું સંબંધ છે. ઘણા બધા મંદિરો છે પણ ત્યાં આ જ્ઞાન આપવામાં નથી આવતું, અથવા તો ત્યાં પૂજારી પંડિતો આપવા માટે પ્રયત્ન કરે તો કોઈ ત્યાં બેસવા તૈયાર નથી. અઢળક મંદિરો છે, શિવજીના મંદિરો છે, દેવી દેવતાઓના મંદિરો છે, પણ ત્યાં એ જ્ઞાન આપવામાં નથી આવતું. શિવજીના મંદિરોમાં શિવપુરાણ વચાતી હોય એવરી ડે, એવા કેટલા મંદિર તમારી આજુબાજુમાં છે કે જ્યાં રોજ શિવપુરાણ વચાય ને કેટલા બધા ભક્તો બેસીને શિવપુરાણ સમજવાની કોશિશ કરે
અને શિવજીના ચરણ કમળનું અનુગમન કરીને ભક્તિ કરે એ સમજીને આવા કેટલા મંદિરો આપણે જોઈએ છીએ. જુજ. એટલા માટે મંદિર કોને કહેવાય? પ્રભુપાદે કહ્યું હતું મંદિર એટલે જ્યાં મંદિર એટલે યુનિવર્સિટી છે, કોલેજ છે. બરાબર. ખબર પડે કે ના ખબર પડે, રોજ પ્રભુપાદના પુસ્તકો તમે વાંચો. બરાબર. એક દિવસ જરૂરથી ખબર પડશે. બરાબર. અંધારામાં વાયર પકડો ને જીબી નો તો કરંટ તો લાગે છે, એ કે છોડે નહીં. એમ પ્રભુપાદના પુસ્તકો છે એ કેવા છે? લાઈવ વાયર છે. જરૂરથી. પ્રભુપાદ અમેરિકા હતા તો એને એક વખત લેક્ચર એના રૂમમાં જવું હતું. તો હવે એવી જગ્યાએ પ્રભુપાદ હતા, બધા દારૂડિયા, દારૂ પીને ડ્રગ્સ પીને બધા નશામાં પડ્યા છે, આડા નવડા, કોઈ કપડાનું ભાન નથી. બરાબર. પ્રભુપાદ અંદર જાય છે બધાને ટપીને, પછી પ્રભુપાદ અંદર બેસે છે. લેક્ચરમાં માન 2-4 જણા હોય છે. તો પ્રભુપાદ એમ કે છે કે ઓલા જે બધા બાર આરોટે છે ને બેભાન થઈને, બધાને પકડો, ઉપાડો, ટીંગાટોરી કરીને લઈ આવો અંદર, અને એનો કેવાય ઓલો કરો, ઢગલો કરો. બધાને પકડીને લાવ્યા, ઉપર ગોઠવી દીધા. તો એમના પ્રભુપાદના શિષ્ય એમ કહેતા હતા, પ્રભુપાદ આનું શું મતલબ છે? આ લોકોને કઈ ભાન તો છે નહીં. તમે આની સામે ભાગવતમ બોલો, ભગવદ ગીતા બોલવાનો કોઈ મતલબ તો છે નહીં. બરાબર. પ્રભુપાદ કહે છે કે એને ભાન નથી, પણ એની અંદર જે આત્મા રહે ને એને બધું ભાન છે. આ શરીરે ડ્રગ્સ લીધું છે, આલ્કોહોલ લીધો છે, પણ અંદર જે આત્મા છે ને સનાતન છે, એને શુદ્ધ છે. આત્માનો સ્વભાવ સતચિત્ત અને આનંદ. અને આત્માને જો એનો ખોરાક મળી જશે, આ બધા સુધરી જશે. અને તમારી સામે ઉદાહરણ પ્રભુપાદે પ્રસ્તુત કર્યું કે નહીં? 10 વર્ષની અંદર 10,000 કરતા વધારે એવા હિપ્પીઝને સુધારી દીધા. આપણા કરતા તો ક્યાંય ગયા ગુજરેલા હતા, ક્યાંય નાવાનું ભાન નહીં, કોઈ ભાન નહીં, કોઈ એટલે કોઈ નહીં. અને એક પણ એવું ખરાબ કામ ના હોય કે એ મહાનુભાવે ના કર્યું હોય. વ્યભિચારથી લઈને બધા જ ખરાબ કર્મ, બધા જ એવા ક્રાઇમ કરીને બેઠા હતા. એવા માણસો ને પ્રભુપાદે સુધારી દીધા. ધોતી કુર્તો તિલક ધારી કરી દીધા પ્રભુપાદે. બરાબર. કારણ કે એ આત્માનો સ્વભાવ છે, અધ્યાત્મ, શરીરનો નથી. બરાબર. કરવું જોઈએ. એના પછી આવે છે તપશ્ચર્યા, તપ. આજે તમે બધા એકાદશીના વ્રત કર્યા હશે, જેને લોકોએ નિર્જલા કર્યા હોય, અથવા કોઈ સજલા કર્યા હોય કે સફલા કર્યા હોય, અને છેલ્લે કાંઈ ન થાય તો જલજલા કર્યા હોય, એ પૂરી ને શીરો ને એ સામાની ખીર ને પેટીસ ને, કોઈ વાંધો નથી. આ કર્યું હોય, પણ સાથે જેને માળા કરી હશે ને, બરાબર, 64 રાઉન્ડ કર્યા હશે, ઘણા 32 રાઉન્ડ કર્યા હશે, 16 કરતા વધારે કર્યા હશે. તો આપણે શું કરીએ છીએ? આપણી આ વૈધિ સાધના ભક્તિ છે કે આપણે આમાં શરીર અને ઇન્દ્રિય લગાડીએ, મન એની મેળે લાગશે. ખાલી પ્રયાસ કરવાનો છે આપણે. બાકી તમે એમ કહેશો હું ખાલી મન માટે પ્રયત્ન કરું તો બહુ અઘરું, કે ના હું મન કૃષ્ણમાં લગાડી દઈશ, એક જગ્યાએ બેસીને, વેરી ડિફિકલ્ટ. મન તો બહુ મોટો શત્રુ છે આપણો, નહીં લાગે. તો આપણે ઇન્દ્રિયને લગાડીએ, તપશ્ચર્યા કરીએ, મંદિરે જાય, કીર્તન કરીએ, બરાબર, જરૂરી છે. અને બીજું તપનું શીલ પ્રભુપાદજી એ પણ સમજાવે છે કે વ્યક્તિએ સમજવું જોઈએ કે એક સમયે તો વાનપ્રસ્થ લેવાની તૈયારી કરવી જોઈએ. આયુષ્યના 4 ભાગ કરો. જો આપણે 100 વર્ષનું આયુષ્ય હોય, 4 ભાગ કરીએ, 25 વર્ષના 4 કટકા કરીએ, તો આપણે જાણવું જોઈએ કે ખાલી ગૃહસ્થા, આપણે જનરલી કેવું છે કે બ્રહ્મચાર્યાશ્રમ, હવે એ પ્રોપર આજકાલ તો કોઈ ફોલો નથી કરતું. આજકાલની કોલેજ કાળમાં જોઈએ તો ક્યાંય બ્રહ્મચર્ય ભણાવવામાં નથી આવતું, અને ઉલટાના અત્યારે કહેવાતા સો કોલ ડોક્ટરો એમ કે છે કે ના, એમાં કોઈ ચિંતા નથી, બ્રહ્મચર્ય તો નેચરલ છે ભાઈ, નેચરલ, એમાં કઈ વાંધો નથી, કોઈ બીમારી નથી. બહુ ડિટેલમાં નથી જતો, તમે લોકો સમજી શકો છો. તો એ કઈ ભાઈ કોઈ તો કુદરતી છે ભાઈ, એ તો શરીરની નીડ છે. આવું મૂર્ખાઓ સમજાવે છે. કહેવાતા ટીચરો બાળકોને બ્રહ્મચર્ય વિશે ભણાવતા નથી, સમજાવતા નથી. એને ખબર જ નથી 7 ધાતુ છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને છેલ્લે શુક્ર. આયુર્વેદમાં વર્ણન છે. રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. 7મી ધાતુ છે ઓજ છે. શુક્ર એટલે એવું નહીં કે પુરુષમાં હોય એની જ વાત થાય છે, બેયમાં હોય, બરાબર, લેડીઝ જેન્ટ્સમાં બેયમાં, જે છે અલ્ટિમેટલી ઓજસ બને એમાંથી. અને જેનું ઓજસ જ્યારે બને ત્યારે જ એ વ્યક્તિની સ્મૃતિ, એની દેહની કાંતિ, અને એ ઓજસ એવી વસ્તુ છે જે કેન્સરથી પણ આપણને બચાવે છે. બહુ જરૂરી છે બ્રહ્મચર્ય આશ્રમ. જે સૌથી વધારે ઇમ્યુનિટી કોઈ આપે તો બ્રહ્મચર્ય આશ્રમ આપણને આપી શકે. બ્રહ્મચર્ય વ્રતનું ધારણ કરીએ એ આપણને ઇમ્યુનિટી આપી શકે છે. એનું વર્ણન છે આયુર્વેદની અંદર ડિટેલમાં. આજકાલ કોઈ ભણાવતું નથી, બરાબર. એટલે આપણે મોટા ભાગે કયા આશ્રમમાં જીવીએ? ગૃહસ્થ આશ્રમમાં. A to Z આખી જિંદગી આપણે એક જ આશ્રમમાં કાઢી નાખી, ખબર જ નથી પડતી. વાનપ્રસ્થ હોય, સંન્યાસ આશ્રમે હોય, વાનપ્રસ્થ લેવાનો વિચાર કરવો જોઈએ. મોટા
કહેવાતા બધા ભગવાનના મહાન મહાન સંતોએ કર્યું છે, બરાબર, રાજાઓએ કર્યો છે, સમયસર નિવૃત્તિ પાંડવોએ લીધી, ભરત રાજાએ લીધી છે, બરાબર, નિવૃત્ત થવું જોઈએ, બરાબર, ગૃહસ્થ જીવનમાંથી નિવૃત્ત થવું જોઈએ, પછી મન શરીર વાણી ઇન્દ્રિયો ભગવાનમાં લગાડવી જોઈએ, સાચું તપશ્ચર્યા છે, બરાબર. ઇસ્કોનની અંદર એટલે 4 નિયમો કડક રીતના ફોલો કરવાની વાત છે ને 4 નિયમો. નો મીટ ઇટિંગ, બરાબર, નો ગેમ્બલિંગ, નો ઇન્ટોક્સિકેશન, નો ઇલિસિટ સેક્સ, માંસાહાર ના કરવો જોઈએ, કારણ કે 4 સ્તંભ છે, બરાબર, ધર્મના 4 સ્તંભ છે, એ તૂટી જાય. પહેલો સ્તંભ છે દયા. તમે માંસાહાર કરતા હોય, તમારામાં દયા નામનો ગુણ છે, જતો રહીએ. બીજું છે ગેમ્બલિંગ, જો તમે જુગાર રમતા હોય, તમારામાંથી સત્ય નામનો ગુણ જતો રહીએ. દયા પછી સત્ય. ત્રીજું આવે તપ. જે લોકો વ્યસની હોય, ડ્રગિસ્ટ હોય, એની પાસે કોઈ તપની આશા રાખવાની નથી, એટલે તપશ્ચર્યા નામનો ગુણ જતો રહે એનામાંથી. અને નો ઇલિસિટ સેક્સ, વ્યભિચારી જે હોય એની પાસે તમે પવિત્રતાની આશા રાખી શકતા નથી. તો ધર્મના 4 સ્તંભ. એવું નથી કે આ નિયમ પ્રભુપાદે આપ્યા, પ્રભુપાદના ખીચાના છે, બરાબર. આ નિયમો શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલામાં પરીક્ષિત મહારાજ આપીને ગયા છે. પરીક્ષિત મહારાજે કહ્યું છે કે દયા, સત્ય, તપ અને પવિત્રતા એ ધર્મના 4 પગ છે, બરાબર. અને આજ જો આમાંથી એક પગ હાજા નથી, બરાબર, તો પછી ધર્મ ક્યાંથી હોય? આપણે એમ કહીએ કે સનાતન ધર્મી છું, ખરેખર સનાતન ધર્મને ઓળખો છો? ખરેખર સનાતન ધર્મ વિશે ક્યારે વાંચ્યું, સમજ્યું? બરાબર, બહુ ક્લિયરલી છે 4 નિયમો. પ્રભુપાદ કે છે, હવે જે ગુરુ અમુક સંપ્રદાયો છે નિયમોમાં નથી માનતા, એના ફોલોવર્સને સ્ટ્રિક્ટલી પાલન કરવાનું નથી કહેતા, આપણે અંગુલી નિર્દેશ નથી કરતા, પણ મોટા ભાગના સંપ્રદાયોમાં આજે ચાલે છે, બરાબર. તમે જાઓ, બરાબર, 5-10 વખત જાઓ, તમને તરત કંઠી પહેરાવી દો, આજથી તમે મારા શિષ્ય, કરવાનું શું? જે કરવું હોય તે, બરાબર. આ મંત્ર છે, થાય તો ઠીક છે, ના થાય કઈ નહીં. તો કે તો બસ મંદિરે આવો, ડોનેશન આપો. આપણો મૂળ મુદ્દો આટલો જ છે કે આવો ને ડોનેશન આપો, મજા કરો, વ્યસન કરો, ખાઓ પીવો. મને કેમ ખબર પડે આ વસ્તુની? તો કે મારે પેશન્ટ આવે, હું એઝ અ ડોક્ટર તરીકે બેઠો છું, અને મારે ઈચ એન્ડ એવરી પેશન્ટને વ્યસન બંધ કરવા માટેની સલાહ આપવી પડે, કારણ કે એવી સ્પેશિયાલિટી લઈને હું બેઠો છું, બરાબર. તો મારી પાસે એવા પેશન્ટ પણ આવે જે અલગ સંપ્રદાય સાથે જોડાઈને તેના કપાળ ઉપર તિલક હોય, ચાંદલો હોય, તો એ જોઈને મને આનંદ થાય, ભલે ગમે તે સંપ્રદાય હોય, કપાળ ઉપર તિલક જોઈને મને આનંદ થાય. પણ પછી જયારે લખાવે કે રોજના માવા કેટલા, તો કે 8, બીડી કેટલી, તો કે 10, કારણ કે બહાર કાઉન્ટર ઉપર પૂછે અમારા સ્ટાફ કે ભાઈ શું શું વ્યસન છે, પછી અંદર આવે ને તિલક હોય, તો મને દુઃખ થાય કે કપાળ ઉપર તિલક છે, કોઈ એક ઓથેન્ટિક સંપ્રદાય સાથે જોડાયા તમે, છતાં પણ તમે આ છોડતા નથી. ત્યારે એમ કે ભાઈ આ બહુ સ્ટ્રિક્ટ અમને કીધું નથી, બરાબર, કારણ કે ખાલી ફોલોવર્સ જોઈએ છે. આપણે અહીંયા ફોલોવર્સ જોતા નથી, ઇસ્કોનમાં આપણે ઘેટાઓને ભેગા કરવા નથી, બરાબર. નહીતર તો મંગલા આરતી ઈઝી ના કરી દઈએ, 8 વાગે ચાલુ કરીએ શાંતિથી, 4 નિયમોને કાઢી નાખીએ, બરાબર. અને તો ઇસ્કોનના ફોલોવર્સ વિશ્વમાં કેટલા થાય? અઠવાડિયાની અંદર અત્યારે જે ફોલોવર્સ છે ને, એના 1000 ગણા ફોલોવર્સ થાય, કારણ કે ઇસ્કોનની અંદર જે જ્ઞાન આપવામાં આવે છે, જે પદ્ધતિ, જે ફેસ્ટિવલ, જે પ્રસાદમ, જનરલી જેવું જોવા નથી મળતું બીજી જગ્યાએ. હું તો બધી જગ્યાએ આટો મારીને આવ્યો છું, બરાબર. તો પણ આ 4 નિયમો માણસોને નડે છે, બરાબર. એટલા માટે નથી ઇસ્કોનમાં આવતા. ધોતી કુર્તો પહેરવો પડે, 4 નિયમો, બ્રહ્મચર્ય વ્રતનું પાલન, વ્યભિચારી ના બનવું, બહુ અઘરું છે, બરાબર. તો અઘરું છે. તપ. હવે આગળનો જે પોઈન્ટ છે 9મો, એ આર્જવમ, આપણે એક બ્રેક પછી ચર્ચા કરીએ. તમને બધાને જાણીને આશ્ચર્ય થશે કે જે આપણે એક શ્લોક પૂરો નથી કર્યો, પહેલો શ્લોક. 3 શ્લોક છે, એમાં પહેલો શ્લોક પણ હજી આપણે પૂરો નથી. એમાં આર્જવમ લઈશ તો પહેલો શ્લોક પૂરો થાય. ઓકે, જાય ધીમે ધીમે, બરાબર. સમય તો આપણી પાસે હશે ને, પછી છેલ્લે અમુક શ્લોક એવા છે જેમાં સ્પીડમાં લઈ શકાશે. ઓકે, વાંધો નહીં પ્રભુ, આજે એક દિવસ એક્સ્ટ્રા લઈ લેજો. એક દિવસ એક્સ્ટ્રા લઈ લેજો. 3-4 દિવસ લઈ. યસ પ્રભુ, થેન્ક યુ. બોલો, તો હવે કોને કીર્તન લેવું છે? બોલો. હે તમે માતાજી. પ્રભુજી મારે લેવું છે કીર્તન. યસ માતાજી, પ્લીઝ સ્ટાર્ટ કરી દો. ચલો, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. પ્રભુજી. કૃષ્ણ પ્રેમમયી રાધા, રાધા પ્રેમમયો હરી, જીવને નિધને નિત્યમ, રાધા કૃષ્ણ ગતિર્મમ, કૃષ્ણ સ્યાદ્રવિણમ, રાધા રાધા યહ દ્રવિણમ
जीवने निधने नित्यं राधा कृष्णो गतिर्मम कृष्ण प्राणमयी राधा राधा प्राणमयो हरि कृष्ण प्राणमयी राधा राधा प्राणमयो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिर्मम कृष्ण द्रवमयी राधा राधा द्रवमयो हरि कृष्ण द्रवमयी राधा राधा द्रवमयो हरि जीवने निधने नित्यं राधा कृष्णो गतिर्मम कृष्ण गेहे स्थिता राधा राधा गेहे स्थितो हरि कृष्ण गेहे स्थिता राधा राधा गेहे स्थितो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिर्मम कृष्ण चित्तस्थिता राधा राधा चित्तस्थितो हरि कृष्ण चित्तस्थिता राधा राधा चित्तस्थितो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिर्मम नीलांबरधरा राधा पीतांबरधरो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिर्मम वृंदावनेश्वरी राधा कृष्णो वृंदावनेश्वरा जीवने निधने नित्यं राधा कृष्णो गतिर्मम हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ. તમે તો જો કે એક્સપર્ટ થઈ ગયા છો. વારંવાર પ્રેક્ટિસ થઈ છે. પ્રભુજી આજે છે ને અમોઘ લીલાદાસ પ્રભુનું આ નવું વર્ઝન સાંભળ્યું એટલે કાલનું મારા મગજમાં એ જ ચાલતું હતું. અચ્છા. ના, ના, ખૂબ સરસ છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. આગળ વધીએ. આર્જવમ. આર્જવમ એટલે સાદાઈ, સરળતા, બધાને લાગુ પડે. ચારે ચાર વર્ણન, ચારે ચાર આશ્રમ. આ બધું સમજતા સમજતા જોવું કે આપણે અત્યારે શું કરીએ છીએ, શું આપણે ફેરફાર કરવાનું છે આપણે જીવનમાં, ખાસ તો બરાબર. તો સાદા એટલે કે ડુપ્લિકેસી ના હોવી જોઈએ, નો ડુપ્લિકેસી. મન વાણીના વ્યવહારમાં ફરક ના હોવો જોઈએ. હું તમને એમ કહું ભાઈ મંગલા આરતી કરવી જોઈએ, હું પોતે ના કરતો હોય તો એનો મતલબ નથી. હા, ક્યારેક શરીર સાથ ના આપે, બીમાર હોય, વસ્તુ જુદી છે, પણ મોસ્ટલી ટ્રાય મારે કરવી જોઈએ તો હું તમને કહી શકું ને, બરાબર. એટલે આર્જવમ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહેતા, પરમ પૂજ્ય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કે વૈષ્ણવ એટલે શું, તો કે સિમ્પ્લિસિટી ઇઝ વૈષ્ણવિઝમ. સિમ્પલ હોવા જોઈએ વૈષ્ણવો, બરાબર. બહુ ડિટેલમાં એમને તો કહ્યું છે, ઘણું બધું આપણે ચર્ચા નથી કરતા, પણ બને ત્યાં સુધી સિમ્પલ જીવન જીવવાની ટ્રાય કરો, જેનાથી ખૂબ આનંદ મળશે, બરાબર. અને જે સરળ હશે ને એ લોકો ભક્તિમાં તરત આગળ વધશે. બાકી જે કોમ્પ્લિકેટેડ છે ને 17 વિચાર અને 17 એના પાસે તર્ક વિતર્કો હશે, બરાબર. એટલે માતાજીઓ છે જલ્દી ભક્તિમાં આવી જાય, કારણ કે એનામાં એક ઇનબિલ્ટ ક્વોલિટી છે સરળતા વાળી, જલ્દીથી આવી શકે. પ્રભુજી ને ભક્તિમાં આવતા વાર લાગે. એની પાસે તર્ક વિતર્કો ને બધું ડાઉટ્સ ને બધા બહુ વધારે હોય છે. એટલે તો સરળતા નામનો ગુણ. પછી એક આવે અહિંસા, એના પછીનો 10મો ગુણ છે. તો અહિંસાની 2 વ્યાખ્યા આપણે વારંવાર ચર્ચા કરીએ. પહેલી વ્યાખ્યા આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ જીવને આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે મારી નાખીએ, કાપી નાખીએ, એને કહેવાય હિંસા. જે ના કરવી જોઈએ તો એને અહિંસા કહેવાય. કે કોઈના પ્રગતિશીલ જીવનમાં બાધા નાખવી, બરાબર, તો એને હિંસા કહેવાય. કોઈ ધારો કે એક યોનિમાં છે, ધારો કે કોઈ કૂતરાની યોનિમાં છે, તમે એને મારી નાખો છો તો એને ફરીથી યોનિમાં જન્મ લેવો પડે છે, બરાબર, ફરીથી. તો તમે એને પાછળ ધકેલો છો. ઘણા બધા એવું કે ભાઈ આત્મા તો મરતી નથી અને શરીરનું તો કોઈ મતલબ નથી, પંચમહાભૂતમાંથી બનેલું છે, બરાબર. તો તમે મારી નાખો ગાયને. આત્મા તો ગાયની મરવાની નથી, ગાયનું શરીર આપણને કામ આવશે ખાવા માટે. મૂર્ખાઓ આવી ફિલોસોફી પણ આપી રહ્યા છે, પણ એ નથી ખબર કે શરીર છે એને ભોગ યોની માટે આપેલું છે, બરાબર. શરીર છે એ ભોગ યોની છે. જો તમે એને મારી નાખશો તો એને ફરીથી એ શરીરમાં જવું પડશે, જેનું પાપ જરૂરથી લાગશે આપણને, કારણ કે તમે એને પાછળ ધકેલી દીધા. આ એના જેવી વસ્તુ છે. હજી સિમ્પલી આપણે સમજી શકીએ. કોઈ વ્યક્તિ જેલમાં છે, બરાબર, અને એને 5 વર્ષની સજા છે, અને આપણે જઈએ અને રાત્રે એને જેલમાંથી ભગાડી આવીએ તો, બરાબર, જેલમાંથી તમે ભગાડશો તો તમને તો સજા થશે ભગાડવા માટેની. અને એવું નથી કે એને અધિકારી પ્રશાસન એને છોડી દેશે, બરાબર, એને પાછો પકડીને જેલમાં નાખશે. સજા તો પૂરી કરવી પડશે. સેમ વસ્તુ થઈ ગઈ. તમે કોઈ જીવને મારો છો તો એને તો પકડીને પાછી યોનિમાં મૂકવામાં આવશે જ માયાદેવી દ્વારા, પણ તમને એને ભગાડવાનું પાપ જરૂર લાગશે, તમને એની પનિશમેન્ટ મળશે, બરાબર. તો બહુ સરળતાથી આપણે સમજી શકીએ છીએ. એટલે ભગવાને કહ્યું છે, ભગવાને ભગવદ ગીતામાં ઘણા બધા એમ કહે કે ભાઈ નોનવેજ ખાવું જોઈએ. કૃષ્ણએ ભગવદ ગીતામાં ક્યાંય નથી કહ્યું પ્યોર વેજ બનવાનું, તો એને બરાબર શ્લોકો સમજ્યા નથી. ભગવાને કહ્યું પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમ્ય ભક્ત્યા પ્રયચ્છતિ. આમાં ક્યાંય નોનવેજ નથી. પત્રમ તો એમાં બધા વેજીટેબલ્સ આવી ગયા, શાકભાજી આવી ગયા, બરાબર. પુષ્પમ એમાં સુગંધી ફૂલો આવી ગયા, બરાબર, એમાં સુગંધી ફ્રૂટ્સ ને જ્યુસ ને એ બધું આવી ગયું. ફળ આવી ગયા, ફલમ. અને તોયમ એટલે જળ આવી ગયું. જળની અંદર ગુલાબ જળ હોય, નારિયેલ પાણી હોય, વોટેવર, આ બધું એની અંદર આવે. તો આમાં ક્યાંય નોનવેજ વિશેની વાત નથી. બીજો શ્લોક છે યજ્ઞ ચક્રમાં આપણે ભણીએ છીએ, અન્નાદ ભવતી ભૂતાની, બરાબર, પર્જન્યાદ અન્ન સંભવ, બરાબર, કે અન્નાદ ભવતી ભૂતાની. ભગવાન ત્યાં બહુ ક્લિયરલી કહે છે કે ભૂતો એટલે કે જીવ, અને ત્યાં માણસની વાત છે. તમને એમ થાય ભૂત એટલે 84 લાખ યોનિ. હા, પણ એ શ્લોકની અંદર પર્ટિક્યુલર ભૂત એટલે માણસ એનો અર્થ કરવો પડે. શું કામ? કારણ કે અન્નાદ ભવતી ભૂતાની, બરાબર, પર્જન્યાત અન્ન સંભવ, અને યજ્ઞાત પર્જન્યો, યજ્ઞ દ્વારા, બરાબર, પર્જન્ય એટલે વરસાદ થાય. તો યજ્ઞ કોણ કરે? 84 લાખ યોનિઓમાંથી માત્ર મનુષ્ય કરી શકે છે. બીજા કોઈ યજ્ઞ, કૂતરાઓ કઈ યજ્ઞ ના કરી શકે ને, કીડીઓ યજ્ઞ ના કરી શકે. તો યજ્ઞ કોને કરવાનો? માણસે. એટલા માટે શ્લોકની અંદર કહ્યું છે અન્નાદ ભવતી ભૂતાની, એટલે મતલબ માનવ જાતિએ માત્ર અન્ન ગ્રહણ કરવું જોઈએ, મતલબ પ્યોર વેજીટેરિયન બનવું જોઈએ,
લખ્યું છે ત્યાં પ્યોર વેજીટેરિયન. ખાલી ઇન્દ્રિય તૃપ્તિ માટે તમે પશુનો વધ કરો નહીં, ખૂબ જ ફળ ફૂલ અનાજ દૂધ બધું છે વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ છે. બરાબર, એવું નહીં કે તમે કોઈની હિંસા કરી નાખો, મારી નાખો. બરાબર, નહીં. અહિંસા પરમો ધર્મ, મહાભારતનો એક શ્લોક છે, ઘણા બધા એને હાઇલાઇટ કર્યો છે, સાચો છે, પણ પાછળનો જે સેન્ટેન્સ છે એ પણ એડ કરું, ધર્મ હિંસા તથૈવ ચ. જ્યાં હિંસાની જરૂર પડે બધા સંજોગોમાં અહિંસા પરમો ધર્મ ચાલે નહીં. પણ અહીંયા જરૂરથી શાસ્ત્રમાં બધી જગ્યાએ લખ્યું છે કે કોઈ પશુનો વધ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે ના કરવું જોઈએ. બીજી વ્યાખ્યા શું છે કે તમે કૃષ્ણ ભાવનામૃતમાં છો તો બીજાને કૃષ્ણ ભાવનામૃતમાં લાવવા જોઈએ, ના લઈ આવો તો એ હિંસા છે. તમને ખબર પડી ગઈ પરમપિતા કૃષ્ણ છે તો તમારો જે ભાઈ છે કુંભના મેળામાં છૂટું પડી ગયો હતો પપ્પા સાથે, તો એ ભાઈ પાસે જઈને તમે ધાબળા ઓઢાડો ને એક પ્લેટ જમવાનું આપો ને થોડા પૈસા આપો ને દાન પુણ્ય ને બધું કરશો, પણ એના કરતા શ્રેષ્ઠ એ છે કે ભાઈને તમે એમ કહો કે ભાઈ ભાઈ આપણા પપ્પા મળી ગયા છે, કુંભના મેળામાં આપણે જુદા પડી ગયા હતા ને, આપણા પરમ પિતા મળી ગયા છે ને, એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, ગોલોક ધામ છે એનું. ભાઈ ભાઈ આપણે ત્યાં જઈએ કઈ ચિંતા નહીં. આપણે અહીંયા અત્યારે તો કદાચ આપણે એને એક ધાબળો ઉડાડી ધાબળો તૂટી જાય, બીજા શેડામાં પાછો ધાબળો જોઈએ, બધું મુક ધાબળા બધું ભગવદ ગીતા વાંચીને માળા કરી, ચાલો ઓરિજિનલ ધામમાં જતા રહ્યા મગજ મારીને. તો એ ઓરિજિનલ છે. કૃષ્ણ ભાવનામૃત આપો ના આપો તો એ હિંસા છે. બરાબર. એના પછી 11મો ગુણ જે છે એ સત્યમ. બરાબર, પોતાના સ્વાર્થ માટે સત્યને વિકૃત નહીં કરવું જોઈએ. વૈદિક શાસ્ત્રમાં ઘણા એવા ભાગ છે જે સમજવામાં અઘરા લાગે, પણ એનો મતલબ એવો નથી કે તમે મન ગળત બરાબર આપી દો, તમારા મુજબ તાત્પર્ય ભાવાર્થ આપી દો. નહીં, તમે આચાર્યના શરણે જાઓ, ગુરુના શરણે જાઓ, પરંપરાના શરણે જાઓ. કારણ કે એને શ્રુતિ શાસ્ત્ર એટલા માટે જ કીધું છે કે તમે સાંભળો, સાંભળી અને એનું સાચું અર્થઘટન કરો. ઘણા બધા ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખ્યા છે, કેટલાય બધા જે ભગવત ભક્ત નથી. મહાત્મા ગાંધીએ લખ્યું છે, તમને ખબર છે ભગવદ ગીતા ઉપર એનું ભાષ્ય લખ્યું છે મહાત્મા ગાંધીએ. હવે મહાત્મા ગાંધીજીએ આખી જિંદગીમાં ક્યારેય કૃષ્ણની ભક્તિ નથી કરી, કોઈ દિવસ ભોગ ના લગાડ્યો, હાથમાં માળા બરાબર નહીં, કોઈ દી કીર્તનનો પ્રચાર ના કર્યું. બરાબર, તો પણ એને ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખી નાખ્યું છે અને ખાલી કર્મયોગને હાઇલાઇટ કરી દીધો છે. સમજી ના શક્યા કે ભગવદ ગીતામાં શું કહેવા માંગે છે. ઘણા બધા છે કહેવાતા સદગુરુઓ, કહેવાતા આચાર્ય, નામ ઘણા બધા છે. બરાબર, તો કહેવાનો મતલબ શું છે કે સત્યને વિકૃત ના કરવું જોઈએ. જો આવું કરશું તો ભગવાને કીધું છે બરાબર, અધમથી અધમ યોનિમાં ભગવાન મૂકે છે. પછી આવે ક્રોધ. ક્રોધ છે એનાથી આપણી તપશ્ચર્યા નષ્ટ પામે. એકાદશીનું તપ હોય, 16 માળા હોય, એ દિવસે તો જરૂરથી મનમાં એક ગાંઠ બાંધવાની કે આ દિવસે હું ક્રોધ નહીં કરું. ક્રોધથી તપશ્ચર્યા નાશ પામે. ઠાકોરજીમાં આપણું મન ના લાગે ક્રોધ કરવાથી. બરાબર, બિલકુલ ક્રોધ ઉપર ધીમે ધીમે કંટ્રોલ કરતા શીખી જાવ. ગમે એટલું કોઈ ઉશ્કેરે, હરિદાસ ઠાકુર, અમરીશ મહારાજ, પ્રહલાદ મહારાજ, કેવા કેવા આપણી સામે એક્ઝામ્પલ છે, કુંતી મહારાણી, 5 પાંડવો. બરાબર, તો હવે આપણે આગળની વાત તો પછી ફાયદા નહીં, પણ આઈના જ ફાયદા કેટલા છે તમને ખબર છે? ક્રોધના કારણે આંતરડામાં ચાંદા પડે, અલ્સર થાય, ક્રોન્સ નાની જે બીમારી છે, ક્રોન્સ હોય, અલ્સરેટિવ કોલાઇટિસ હોય. બરાબર, એનું જે મૂળ કારણ છે ડિપ્રેશન છે, તમને ખ્યાલ છે ને? બરાબર, તમે ડોક્ટર પાસે જાઓ ને, ડોક્ટર બદલાવીને ફાઇલો આટલી મોટો થપ્પો થઈ જાય. બરાબર, પછી ડોક્ટર પ્રશ્ન કરે કે તમારું મન શાંત નથી, તમે બહુ ખૂબ ક્રોધી છો, તમારે બધી વસ્તુમાં બહુ પરફેક્શન આવું બધું જોઈએ છે, આવો સ્વભાવ છે તમારો, તમે આ પાડશો. જેના આંતરડામાં ચાંદા હોય, ડિસેન્ટ્રી હોય, બરાબર, અને જેના આંતરડાનું કેન્સર, તો એને આ સાયકોસોમેટિક ડિઝીઝ હોય છે. મન શાંત હોવું બહુ જરૂરી છે. ક્રોધ એ આપણો પોતાનો નાશ કરી શકે છે. હવે એવું નથી જ્યાં ક્રોધની જરૂર પડે ત્યાં ક્રોધ કરવો પડે. ક્યાં જરૂર પડે? હનુમાનજીએ ક્રોધ કર્યો હતો કૃષ્ણ રામચંદ્રજીની પ્રસન્નતા માટે. એ એક અલગ લેવલ છે. તો એ લેવલ હશે તો જરૂરથી બરાબર કરવું જોઈએ. અને બીજું, બીજાને સુધારવા માટે ક્રોધ કરવો પડે. પણ હા, એ ક્રોધનું રેગ્યુલેટર આપણા હાથમાં આવવું જોઈએ. ધારો કે કોઈ માળા નથી કરતું, બરાબર, તો આપણા શિક્ષા ગુરુ કે આપણા દીક્ષા ગુરુ ખીજાઈ શકે છે, આપણને કહી શકે છે કેમ નથી કરતા, આટલું બધું આપણને કહીને ગયા છે પ્રભુપાદ, વેસ્ટ કરવો છે તમારે તમારો જન્મ, મૂર્ખ છો તમે. આપણને આવા કટુ શબ્દ કહે તો આપણે એનું ખોટું લગાડી, ના ના મને તો આવું કીધું, બીજી વાર જવાનું નથી. નહીં, એ ક્રોધ છે દિવ્ય છે, એ તમને ને મને સુધારવા માટે છે. અદ્વૈત આચાર્ય છે મહાપ્રભુને કહેતા કે મહાપ્રભુ તમે બીજા બધા ઉપર બહુ ખીજાવ છો, મારા ઉપર કેમ નથી ખીજાતા? એકચ્યુઅલી અદ્વૈત આચાર્ય ઉંમરમાં મોટા હતા મહાપ્રભુ કરતા. બરાબર, તો મહાપ્રભુ એને ખીજાતા ને ઉલટાનું રિસ્પેક્ટ આપતા. તો અદ્વૈત આચાર્યને ગમતું નહીં કે અદ્વૈત આચાર્ય એટલે સ્વયં શિવજી મહાવિષ્ણુ, તો એને ગમતું નહીં મહાપ્રભુ એને રિસ્પેક્ટ આપે.
તો અદ્વૈત આચાર્ય એક વખત ચૈતન્ય મહાપ્રભુને છોડી અને જતા રહે છે અને અદ્વૈત સિદ્ધાંતનો પ્રચાર કરવા માંડે છે. અદ્વૈત સિદ્ધાંત એટલે માયાવાદી જ્ઞાનનો પ્રચાર કરે. અને ચૈતન્ય મહાપ્રભુ જાય છે અદ્વૈત આચાર્યના ઘરે, દરવાજા બંધ કરીને અદ્વૈત આચાર્યને ધોકાવે છે, મારે છે. ને ત્યારે અદ્વૈત આચાર્ય ખૂબ ખુશ થાય છે કે હવે બરાબર છે, આ કૃપા મને મળવી જોઈએ. કેમ બધાને મળતી હતી મને ના મળી? હું મોટો છું તો રિસ્પેક્ટ નહીં. તમારી કૃપા મને મળવી જોઈએ. તમે મને કેમ ખીજાતા નથી? કેમ કારણ તમે જો ગુસ્સો કોના ઉપર કરો? ગુસ્સો આપણા ઘરના વ્યક્તિ ઉપર થાય, કઈ બહારના બાજુવાળા પાડોશી ઉપર ગુસ્સા કરવા ના જાય. ઘરના વ્યક્તિ ઉપર ગુસ્સો થાય કારણ કે આપણે એને સુધારવા માંગીએ છીએ. બહુ જરૂરી છે ગુસ્સો જ્યાં કરવો જોઈએ ત્યાં કરવાનો છે, બાકી કંટ્રોલ રાખવો જરૂરી છે. એના પછી ત્યાગ. હવે ત્યાગ એટલે શું? બધું છોડી દઉં. સાચો ત્યાગ એટલે શું કીધું છે? ભક્તિ રસામૃત સિંધુમાં રૂપ ગોસ્વામી કહે છે ને, અનાસક્ત વિષયાન યથારહમ ઉપયુજ્યત નિર્બંધ કૃષ્ણ સંબંધે યુક્તમ વૈરાગ્ય ઉચ્યતે. કોને ખરેખર વૈરાગ્ય કીધું છે? કૃષ્ણની પ્રસન્નતા માટે કરો. આપણું કઈ છે નહીં, પરા અને અપરા બધું કૃષ્ણનું. તમારી મારી પાસે જે કઈ છે, તમને જે કઈ નામ આવડતા હોય, ધન સંપત્તિ પત્ની બાળકોથી લઈને બધું કૃષ્ણનું છે, આપણું કઈ જ નથી. તો એ કૃષ્ણની સેવામાં લગાડવું એટલે ત્યાગ. સૌથી મોટો એ ત્યાગ છે. અને ત્યાગ રામાયણમાં આપણને જોવા મળે છે. રામચંદ્રજીએ ગાદીનો ત્યાગ કર્યો તો તરત લક્ષ્મણજી એમની સાથે નીકળી ગયા. સીતા માતાજી તરત એમની સાથે. ત્યાગ. ભરતજીએ ગાદી છોડી દીધી. ઉર્મિલાજી વીર લક્ષ્મણજીનો સહન કર્યો. ત્યાગ કરવો જોઈએ. સૌથી મોટો ત્યાગ છે સમયનો, જે તમે લોકો કરી રહ્યા છો. બરાબર, સૌથી ઇમ્પોર્ટન્ટ સમયનો ત્યાગ. ધન પૈસાનો ત્યાગ થઈ શકે તો બેસ્ટ. મેં કહ્યું પ્રેક્ટિસ પાડો. એકાદશી હોય એવરી 15 days, નાનામાં નાની રાશિ. બરાબર, નાનામાં નાની રાશિથી શરૂઆત કરવાની. એટલે એ દિવસે આપણને ધનની થોડી આસક્તિ છૂટે. નહીતર છેલ્લે આપણને લઈને ડૂબશે. છેલ્લે એ જ ધન સંપત્તિ, તિજોરીમાં રહેલા પૈસા, મોટું વૈભવી આપણું મકાન, કાર, ગાડી, બંગલો છે ને, એ આપણને ડૂબાડી દેશે. આવતા જન્મમાં એની આસપાસ આપણે ક્યાં ગરોળી, ક્યાંક વીછી, વંદો, બરાબર, સાપ બનીને આપણે ફરતા હોઈશું. બરાબર, એ જ સંપત્તિની આસપાસ, જે આપણે ત્યારે નહીં ભોગવી શકીએ. બહુ ધ્યાન રાખવું પડે. મનુષ્ય જન્મ શેના માટે છે? ઓકે, તો એના પછી આવે છે ત્યાગ, પછી શાંતિ. શાંતિની શોધમાં છે, પણ શાંતિ કોઈને મળતી નથી. શાંતિ ક્યારે મળે? મનનો સ્વભાવ શું છે? અધ્યાત્મ. 8મા અધ્યાયમાં અર્જુન પૂછે છે, ભગવાન અધ્યાત્મ એટલે શું? ત્યારે ભગવાન કહે છે કે અર્જુન, આ જીવનો સ્વભાવ છે અધ્યાત્મ. આપણે એને અધ્યાત્મ આપતા નથી. આપણે ટીવીની સિરિયલ આપીએ છીએ, આપણે મૂવી આપીએ, ક્રિકેટ આપીએ, શેર બજાર આપીએ, આપણે ગામની પંચાયત આપીએ. એટલે મને શાંતિ નથી મળતી. મને શાંતિ મળશે તમે અધ્યાત્મ આપશો ત્યારે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનમ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. શાંતિ ક્યારે મળે? જાણી લે કે ભોક્તા કૃષ્ણ છે, બરાબર, સર્વલોકના મહેશ્વર કૃષ્ણ છે અને મારા પરમ મિત્ર છે. બધા પ્રશ્નના જવાબ અહીંયા છે. કૃષ્ણ સેન્ટરમાં મૂકો તો બધા પ્રશ્નના જવાબ મળી જાય. પૃથ્વી શું કામ ફરે છે, અને આ ગ્રહ અને મંડળ. બાકી વૈજ્ઞાનિકો શોધીને થાકી ગયા, આજ સુધી એ છેડો પકડી શક્યા નથી. બરાબર, કેટલું બધું કરી રહ્યા છે. થિયરી ઓફ રિલેટિવિટી, ક્વોન્ટમ ફિઝિક્સ ને કેટલું બધું છે. બરાબર, 3 dimension ને 11 dimension. આ બરાબર, આલ્બર્ટ આઇન્સ્ટાઈન મૃત્યુ સુધી શોધીને થાકી ગયા કે બરાબર કેટલા ડાયમેન્શનમાં આ જગત છે. નથી એનો પાર પકડી શક્યા. પણ ભગવદ ગીતા ભાગવતમ વાંચો તો ખબર પડી જાય કે અલ્ટિમેટલી આ સંચાલન કેમ થાય છે. બરાબર, આગળ છે અપૈશુનમ. ખામી શોધવી. બરાબર, બીજાના દોષો શોધવા. આપણે તેમાં એક્સપર્ટ છીએ. કોકના દોષો શોધવા, બરાબર, એને પાછું મેગ્નિફાઈંગ ગ્લાસ લઈને મોટો કરવો. બરાબર, 99 સારા ગુણો હોય પણ એક ખરાબ ગુણ હોય તો આપણે હાઇલાઇટ કરી દઈએ. જોયું પ્રભુજીમાં આવું ગુણ છે, આ વસ્તુ સારી નહીં, આ ખરાબ વસ્તુ છે. બરાબર, હાઇલાઇટ કરીએ. સારું જોવાની ટેવ પાડવાની હંમેશા. બરાબર, એવું નથી ભાઈ ચોર ને ચોર કહેવામાં એ અપૈશુનમ નથી. પાછું ચોર ને ચોર કહેવાનું જ હોય, એમાં કોઈ શંકા, એમાં પાછા કઈ ગુણ ના જો. ના, તું તો બહુ પરફેક્ટ સારો ચોર છો, શીખડાવજે મને કેમ ચોરી કરવાની. નહીં, ચોર ને ચોર કહેવામાં કઈ વાંધો નથી. એટલે આ બધું સમજવું પડે આપણે, ભગવાન કઈ રીતના કહેવા માંગે છે. પ્રભુપાદના શરણે જઈને આગળ કહે છે તમામ જીવાત્મા માટે દયા. ક્યારે આવે તમામ જીવાત્મા? શેરીમાં કૂતરો ચાલ્યો જતો હોય અને તમે જમી લીધું હોય અને તમને એમ થાય કે આ બિચારાને રોટલી ના મળી હોય. તમારા ઘરની ડેલી ગાય ઉભી હોય, તમને ગાય ઉપર ક્યારે દયા આવે? બરાબર, તમને દયા ત્યારે આવે ત્યારે તમને ખબર પડે મમે વાંચો જીવ લોકે જીવ ભૂત સનાતન. તમને ખબર પડે સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવયંતી યા તાસામ બ્રહ્મ મહદ્યોનિર અહમ બીજ પ્રદહ પિતા. 14મો અધ્યાયનો 4થો શ્લોક ભગવાને કહ્યો છે, અહમ બીજ પ્રદહ પિતા. તમને ખબર પડે
શેરીમાં રહેલો કૂતરો કે શેરીમાં રહેલી ગાય, મારા ને એના પિતા એક જ છે. અને મારી પાસે જે કઈ છે એ બધામાં એનો પણ ભાગ છે. કારણ કે પિતાની સંપત્તિમાં બધા બાળકોનો સરખો ભાગ હોય કે નહીં? હોય ને. તો શેરીમાં રહેલો કૂતરો ને શેરીમાં રહેલી ગાય, અને એના ને તમારા ને મારા પિતા એક કૃષ્ણ, અને તમારી પાસે મારી પાસે રહેલી સંપત્તિ કૃષ્ણની, તો ભાગ છે કે નહીં એમાં એને? એટલે પેલાના સંતો મહંતો કહેતા કે આપણે રોટલી બનાવીએ તો પેલી રોટલી ગાય માટે હોય, છેલ્લી રોટલી કૂતરા માટે હોય. ધન ધાન્ય આપણે ઘરમાં લઈ આવીએ તો બરાબર થોડાક એમાંથી ઘઉં બાજરી આપણે ચકલાઓ માટે, એને ચણ માટે કાઢીએ. આજકાલ આ ટ્રેન્ડ નથી, નીકળી ગયો. પેલા રામ રોટીની પ્રથા હતી, બરાબર. સાધુ હતા, એ લોકો આપણી ઘરે આવતા, રોજ રામ રોટી માંગવા. મને યાદ છે, અમે લોકો જયારે ગોંડલ રહેતા તો એક આખો એ સાધુ ફેમિલી છે એ અમારે ત્યાં આવતું, અને રોજે. અને મારા દાદીમાં છે એ સરસ ગરમ ગરમ રોટલી, શાક, દાળ ભાત જેટલું બનાવે એ પેલી આખી પ્લેટ કાઢી અને મૂકીને એને ઉપર ઢાંકી દે. અને જનરલી આવે એટલે પેલી પ્લેટ એને આપી દે. એમાં બધું હોય, એમાં કાચું પણ હોય, લોટ ને એવું બધું. તો આ ટ્રેન્ડ હતો આપણે ત્યાં, પણ આપણે બધા બહુ ભણી લીધું ને, એટલે આપણે બધા બહુ સુધરી ગયા, અને આ બધો ટ્રેન્ડ આપણે કાઢી નાખ્યો. એટલા માટે આપણે તમે હું દુઃખી છીએ આજે. ધન સંપત્તિ, પૈસા, ગાડી, વૈભવ હોવા છતાં આપણે ઊંઘની ગોળી લેવી પડે. ડિપ્રેશનના શિકાર છે. આપણા દાદા નહોતા ડિપ્રેશનના શિકાર, એને ઊંઘની ગોળી જોઈ નહોતી જિંદગીમાં ક્યારેય. આ ફેર છે. શાંતિ ક્યારે મળશે? ક્યારે દયા આવશે? આપણે ખાલી બોડી લેવલ ઉપર વિચારીએ, અનાથ આશ્રમમાં આપીએ, વૃદ્ધાશ્રમમાં આપીએ, બરાબર છે, બોડી લેવલ ઉપર. આત્માના લેવલથી જયારે તમે વિચાર કરતા થઈ જશો ને, ત્યારે તમે બધા ઉપર દયા કરતા થઈ જશો. બધા ઉપર, કોઈ બાકી નહીં રહે. અલોલુત્વમ, બરાબર. એક સ્લાઇડ કેમ કરે છે? અલોલુત્વમ, લોભ નહીં. હવે નિર્લોભીપણું ભગવાન કે છે, મોહના કારણે લોભનો જન્મ થાય, અને ભોગ કરવાની ઈચ્છાથી મોહનો જન્મ થાય. તો જે લોકો ભોગી છે ને, એના માટે ભગવાન કોઈ દી પ્રસન્ન ના થાય. ક્યાં લખ્યું છે? ભગવદ ગીતાના 2જા અધ્યાયના 44મા શ્લોકમાં, કે જે લોકો ભોગી હોય, લોભી હોય, તો ભગવાન કહે છે, ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા પહત ચેતસામ વ્યવસાયિત્મિકા બુદ્ધિર સમાધો ન વિધિયત. એનું મન કોઈ દી મારામાં નહીં લાગે. જે લોકો ભોગી છે, લોભી છે, એ કોઈ દી કૃષ્ણને પામી શકતા નથી. એટલે લોભ, હા, લોભ રાખવો જોઈએ તો રખાય. શેનો લોભ રાખવો જોઈએ? ભગવાનના નામનો. કે 16 માળા નહીં, આજ તો મારે 21 કરવી છે. ભગવાનના જ્ઞાનનો. આજે મારે ખાલી લેવલ 1, 2 નહીં, મારે લેવલ 1 કરવું છે. ભાગવતમ મારે બધા ક્લાસ કરવા છે, એક પછી એક. લોભ રાખો. અર્જુન કહે છે ને કે ભગવાન તમારું જ્ઞાન સાંભળવાથી મને તુષ્ટિ નથી થતી, મારે હજી સાંભળવું છે. હજી હું જેમ જેમ સાંભળું છે મને સાંભળવાની હજી વધારે ઈચ્છા થાય. હોવું જોઈએ. સાંસારિક લોભથી ફસાઈ જઈશું, તો આવો દિવ્ય લોભ કરવો જોઈએ. પછી આવે સૌમ્યતા, પોલાઇટનેસ, બરાબર. તો એકદમ કલ્ચર્ડ જીવન જીવવું જોઈએ, પોલાઇટનેસ હોવી જોઈએ. તમામ જીવ પ્રત્યે મિત્રતા હોય, સૌમ્ય ભાવ હોય, કોઈ ભેદભાવ નહીં. આચારમાં હોવું જોઈએ, બરાબર. સૌમ્યતા એટલે એવું નહીં કે ભાઈ હું એક વૈષ્ણવ છું. મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે, બરાબર, ગોરા રામી મુખ્ય બલર નાહી ચલે. ખાલી હું એમ કહી દઉં કે ભાઈ હું ગોરા રામી હું, બરાબર, ગોળીય વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલું છું, નહીં ચાલે. હવે ગોરા રામી મુખ્ય બલર નહીં ચલે, બરાબર. ગોરા આચાર ગોરા વિચાર તવે ફલે ફલે. જ્યારે તમે ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં આવો છો તો ગોળીય વૈષ્ણવ સંપ્રદાયના આચાર અને ગોળીય વૈષ્ણવ સંપ્રદાયના વિચાર તમારામાં લાવો. ગોરા આચાર ગોરા વિચાર તવે ફલે ફલે. ત્યારે એ ફલે એટલે અલ્ટિમેટ ફળ પ્રાપ્ત થાય. બોલો, સાથે જોડ નહીં ચાલે. પછી આવે લજ્જા. આપણે આ ગુણો પૂરા કરી લઈએ અને પછી આ સેશનને કન્ક્લુડ કરીશું. થોડુંક વાર લાગશે, 5-10 મિનિટ લઈશ તમારી. લજ્જા. હવે આજકાલ તો આ લજ્જા જોવા નથી મળતી. આમ જોવા જઈએ તો શરમ, બરાબર. આમ કહેવાય કે શરમ છે, ઘરેણું છે સ્ત્રીઓનું, અને ઇવન પુરુષોનું પણ. ખાલી આમાં કઈ સ્ત્રીઓનું નથી હોતું, પણ આજ તો આ છૂટતું જાય છે. પશુને લજા ના હોય, આપણને લજા હોવી જોઈએ. કૂતરાને કઈ શરમ ના હોય, બરાબર. એને તો ગમે ત્યાં એ સહવાસ કરી શકે, આપણે હોવું જોઈએ મર્યાદાઓ, બરાબર. પણ આજની મોડર્ન પેઢી છે, બરાબર, એ તો પૂરું થઈ ગયું. મોડર્ન નામે અશ્લીલતા પીરસવામાં આવે છે આજકાલ સમાજની અંદર, બરાબર. તમે જુઓ સિરિયલમાં, ટીવીમાં, મૂવીમાં, બરાબર. ટોટલ શરમ તો વાત જ જવા દો, પૂરું થઈ ગયું, બરાબર. એક સમય એવો હતો કે હમણાં જ વાત થતી હતી મંદિરમાં, કે કચ્છની અંદર એક જૂનું જે પેઢી ચાલે, તો એમાં પ્રભુજી એમ કહેતા હતા કે હા, નહીં, મહારાજ કહેતા હતા, પરમ પૂજ્ય મહાવૈષ્ણવ ગોસ્વામી મહારાજ, કે અમે એક સમયે અમારા દાદાની સામે મસ્તક ઉપર પાઘડી પહેર્યા વગર જતા ને, તો અમારા દાદા એમ કહેતા
કે જોઈ કે આને કાંઈ બિલકુલ શરમ છે કે આને શરમ ને એવો મૂકી દીધી કે માથું નથી ઢાંક્યું કે અમારી સામે આવ્યા તો કે માથું કે ખુલ્લું છે. આ પુરુષની વાત કરું. હવે એ બધા વડવાઓ આજે જીવતા હોય તો સુસાઇડ કરી લે. અહીંયા તો માથું શું, અહીંયા તો સ્ત્રીઓ પુરુષોની ક્યાં વાત કરું. સ્ત્રીઓનું માથું ઢાકેલ નથી ને હવે તો અંગ પ્રદર્શન ફેશન થઈ ગઈ. લગ્ન પેલા પ્રી વેડિંગ ફોટોશૂટ થાય, બરાબર, જે પોતાની ધર્મપત્ની બનવાની છે એમની સાથે એવા ફોટોશૂટ કર્યા હોય ને લગ્નમાં પછી મોટી સ્ક્રીનમાં બતાવે. શું બતાવવા માંગો છો તમે? તમારી પત્નીને પ્રેમ કરો છો, આખા જગતને જાહેર કરવાનું છે, તમે એને હક કરી રહ્યા છો, આલિંગન કરો છો. આ કઈ સમાજને બતાવવાની વાત છે? આ કઈ તમારી પત્ની છે? આ કોઈ ફિલ્મની હિરોઈન છે કે આખા ગામને બતાવી રહ્યા છો અને ટૂંકા કપડા પહેરેલા છે? મૂર્ખ છે આ સમાજ જે તરફ આગળ વધી રહ્યો છે. અને હવે તો એમાં એક ડગલું આગળ, બરાબર, પ્રેગ્નન્ટ ના ફોટોશૂટ થાય, બરાબર, બાળક પેટમાં હોય, બરાબર, તો પેટનો ફોટો પાડીને સમાજને બતાવે. શું બતાવવાનું છે? એ તમારી પત્ની છે, એનું પેટ છે. સમાજમાં એવું કહેવાતું કે સ્ત્રીઓની નાભી ના દેખાવી જોઈએ, બરાબર, લખેલું છે મનુસ્મૃતિમાં. આજે મૂર્ખ બતાવી રહ્યા છે. આઝાદી છે અમારી, આ નેક્સ્ટ બર્થમાં મળશે, પ્યોર આઝાદી મળશે. જેને અંગ પ્રદર્શન કરવાની બહુ જ આનંદ આવે છે ને, નેક્સ્ટ બર્થમાં વૃક્ષ બનાવશે ભગવાન. હું નથી કહેતો, શાસ્ત્રમાં એના છે રેફરન્સીસ. બિલકુલ કપડા ના પહેરતા, ઉભા રહેજો આ રીતના આમ, બરાબર, કપડાની ક્યાં જરૂર છે વૃક્ષોને, બરાબર. તો લજ્જાનું પાલન કરવું જોઈએ. બિહેવિયર, ક્લોથિંગ એવા હોવા જોઈએ કે બીજાને ઇન્સ્પાયર કરે, બરાબર, નહીં કે એ તમારા કપડા જોઈને કોઈક છે કામ વાસનાગ્રસ્ત થાય. બંનેને લાગુ પડે, સ્ત્રી પુરુષોને બંનેને. વૈષ્ણવ કેવો હોવો જોઈએ? હું આની પહેલા તમને કીધું તો વૈષ્ણવ એટલે દૂરથી ખબર પડે કે વૈષ્ણવ આવે છે. કપાળ ઉપર તિલક હોય, ગળામાં કંઠી હોય, હાથમાં માળા હોય, ધોતી કુર્તો પહેરેલો હોય, બરાબર, અને એક સરસ મજાનું, બરાબર, મુખ ઉપર સ્મિત હોય, બરાબર, વૈષ્ણવ હોય ને કહેવાય. અને પછી આવે અચાપલમ, નિષ્ઠા હોવી જોઈએ. નિષ્ફળતાને ધ્યાનમાં લીધા વગર એકવાર લેવલ 1 કરવું, બીજી વાર કર્યું, ત્રીજી વાર નહીં. શરૂઆતમાં મુશ્કેલી પડશે, મંગલા આરતીમાં 1, 2, 3 દિવસ મુશ્કેલી પડશે, પણ નહીં. અચાપલમ, નિષ્ઠા, ધીરજ હોવી જોઈએ. પછી આવે જોમ, તેજ હોવું જોઈએ. ક્ષત્રિયો માટે જરૂરી છે, નિર્બળનું એને રક્ષણ કરવું હોય, આર્મી હોય, પોલીસ હોય, ત્યાં અહિંસો પરમ ધર્મ નહીં ચાલે ભાઈ. બધી જગ્યાએ એ સેન્ટેન્સ નથી ચાલતું. ઘણા બધા બધી જગ્યાએ ઠોકી બેસાડ્યું છે. પછી આપણે એને મહાત્માના બિરુદ આપીએ છીએ. નથી ચાલતું બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ, બરાબર. જ્યાં હિંસાની જરૂર પડે કરવી જોઈએ. ક્ષમા, બરાબર, હા, જે શત્રુને મારી શકે ક્ષમા પણ આપી શકવો જોઈએ, બરાબર. ક્ષમા આપવાથી તમે પોતાની જાતને ગિફ્ટ આપો છો. શું? શાંતિ, બરાબર. તમે જયારે કોઈને માફ કરો છો, તમારું મન છે સાત્વિક ગુણમાં આવે છે, બરાબર. અને એ તમે તરત એ જે પ્રસંગ બન્યો એનાથી તમે ડિટેક્ટ તમે થઈ જાઓ છો, બરાબર. નહીતર એવું થાય કે તમે એની સાથે જોડાયેલા રહ્યો, બરાબર, બહુ પ્રોબ્લેમ થાય, બરાબર. એટલે ધ્યાન રાખવું પડે. પછી આગળ છે ક્ષમા, પછી ધૃતિ, ધૈર્ય હોવું જોઈએ. ધીરજના ફળ મીઠા છે. ઘણા બધા લેવલ 1 માં આવીને બીજા ત્રીજા દિવસે પ્રશ્ન પૂછતા હોય, સર્વ ધર્માન પરિત્યાજ્યનો અર્થ શું થાય? 18મા અધ્યાયનો શ્લોક બોલતા હોય, એને એ જાણી લેવું હોય. કર્મયોગ જાણીને ભાગી જાય, ભક્તિ યોગમાં આવે નહીં. તમારા બધામાં તો ધૈર્ય છે એટલે આજે આવ્યા છું, બરાબર. ધૈર્ય. પછી આવે સ્વચ્છતા, શૌચમ. તમને ખબર છે 2 પ્રકારની સૂચિ, બાહ્ય અને આભ્યંતર. બાહ્ય સૂચિ કઈ રીતના થાય? શરીરથી. તમે સ્નાન કરો, શિયાળો હોય કે ઉનાળો હોય, ગૃહસ્થોએ 2 વખત મિનિમમ સ્નાન કરવું જોઈએ. આપણે બધાએ મિનિમમ 2 વખત. સંન્યાસીઓ 3 વખત સ્નાન કરવાનો નિર્દેશ છે. અને પૂજારીઓએ તો આખા દિવસમાં કેટલી વાર સ્નાન કરે વાત જવા દો, બરાબર. જેટલી વખત ભગવાનના મંદિરમાં પ્રવેશ કરવો પડે, એમાં જો જમ્યા હોય તો સ્નાન કરવું પડે, જાજરૂ ગયા હોય તો સ્નાન કરવું પડે, બહારની કોઈ વ્યક્તિને અડ્યા હોય તો સ્નાન કરવું પડે, પૂજારીએ સ્નાન કરવું પડે ને. આપણે ઇસ્કોન મંદિરમાં ફોલો થાય છે, મેં જોયેલું છે, બરાબર. તો બાહ્ય સૂચિ. પછી આભ્યંતર સૂચિ જપ દ્વારા થાય, બરાબર. મહામંત્રોનો જપ કરો. અને ત્રીજું આચરણમાં શુદ્ધિકરણ હોવું જોઈએ. 4 નિયમોનું પાલન થવું જોઈએ, બરાબર. અને પ્રભુપાદ લખે છે કે વૈશ્ય વર્ગ માટે ખાસ તો હોવું જોઈએ શુદ્ધિ. શેમાં? તો કે કાળા બજાર કરીને પૈસા ભેગા કરવા જોઈએ નહીં. પછી આવે અદ્રોહો. અદ્રોહો એટલે ઈર્ષાથી મુક્તિ. અર્જુનમાં ક્વોલિટી હતી ને, બરાબર. આપણને તરત ઈર્ષા થાય. બાજુવાળો નવી ગાડી લઈ આવ્યો હોય તો આપણને પેટમાં બળતરાવવું પડે, કોઈકની ફેમ, પાવર, પોઝિશન જોઈને, બરાબર. ઈર્ષા, દ્વેષ. દ્વેષ એટલે શું? દ્વેષ, ઈર્ષા છે દ્વેષની મોટી બેન છે. દ્વેષ એટલે તો કે ભાઈ મારી પાસે 1 ગાડી છે, બરાબર, સામેવાળા પાસે 2 કેમ છે? એની પાસે 2 ના હોવી જોઈએ. મારી પાસે 1 કાર છે તો સામેવાળા 2 પાસે, એની પાસે 2 ગાડી કેમ? આ દ્વેષ છે. અને ઈર્ષામાં કેવું હોય? મારી પાસે 2 છે, સામેવાળા પાસે 1 ના હોવી જોઈએ,
મારી પાસે 2 છે પણ સામેવાળા પાસે 1 પણ શું કામ છે? આ ઈર્ષા છે. એટલે ઈર્ષા છે દ્વેષનું એડવાન્સ સ્વરૂપ છે, બરાબર. અને છેલ્લે છે નાતી માનીતા, બરાબર. માન અને ઈચ્છાની સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી અઘરું ભગવાને છેલ્લે મૂક્યું, બરાબર. હાથી નીકળી ગયો પણ પૂછડું ફસાઈ ગયું. સંસાર આખો છૂટી જાય, માનની કામના માણસોથી છૂટે નહીં. સમાજમાં માન જોઈએ, માન ના મળે, સ્ટેજ ઉપર બેસવાની જગ્યા જો ના આપે, સમાજમાં 5 લાખ રૂપિયાનું દાન કર્યું હોય, સમાજની મીટિંગ થઈ હોય, જો સ્ટેજ ઉપર ખુરશી ના આપી, એમાં 10 લાખ રૂપિયા આપ્યા હોય, જો મોટી ખુરશી ના આપી, બીજાને મોટી ખુરશી આપી, તો આપણું મોઢું બગડી જાય તરત. બરાબર. મેં દાન આપ્યું છે, મને સન્માન મળવું જોઈએ, બરાબર. મારું નામ સ્ટેજ ઉપર કેમ ના બોલ્યા? મારા પરિવારનું કેમ નામ ના બોલ્યા? અરે 1500 રૂપિયાનો પંખો આપ્યો હોય સમાજમાં, પંખાના 3 પાખ્યા ઉપર 3 પેઢીના નામ લખીને બેઠા હોય. ઉનાળાની બપોરે પંખો ફરે ને પછી 3 પેઢી ફરે, ઘુમેડા લે પછી, બરાબર. આવી બધી કામના હોય માણસોને. એટલે આ અવગુણ છે કહેવાનો મતલબ. આપી દો ને ભાઈ, ક્યાં આપણું કઈ છે? એટલે મહાપ્રભુ કહે છે શિક્ષા અષ્ટકમની અંદર શું કહે છે? તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માન દેન કીર્તનીય સદાહરી. આ શ્લોક જેટલો બોલવો સહેલો છે ને, જીવનમાં ઉતારવો સૌથી અઘરો. હું એમ કહું કે ભાગવતમના 18,000 શ્લોકો, ભગવદ્ ગીતાના 700 શ્લોકો, બીજા બધા વેદો, ઉપનિષદો, પુરાણો શ્લોકો ભેગા કરી લો. આ એક શ્લોક એવો છે, તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માન દેન કીર્તનીય સદાહરી. ખાલી આ 4 પદનો આ શ્લોક છે, એ કોઈ જીવનમાં ઉતારી લે તો એનો બેડો પાર થઈ ગયો, અને એનું ગોલોકધામ કન્ફર્મ છે. કારણ કે એમાં 4 શ્લોક 4 પદની અંદર બધું આવી ગયું. એટલે આ શ્લોકને તો ચિઠ્ઠીમાં લખીને ગળે બાંધી દેવો જોઈએ. હવે આ સૌથી અઘરો છે જીવનમાં ઉતારો, બાકી બધું સહેલું. તૃણાદપી સુનિચેન, શેરીના ઘાસના તણખલા સમાન પોતાની જાતને માનવી જોઈએ. તરોરપી સહિષ્ણુના, વૃક્ષની જેવું થવું જોઈએ. પાણો મારો તો ફ્રૂટ આપે. અમાનીના, માનની કામના નહીં, પણ હંમેશા બધાને માન આપવું. અને કીર્તનીય સદાહરી, સદા હરિના કીર્તનમાં વ્યસ્ત હોય. ગોલોકધામ કન્ફર્મ. બહુ અઘરું છે. ભગવાન અર્જુનને કહે છે કે આ બધા દિવ્ય ગુણો છે, દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. હવે બાકીના શ્લોકો છે, 3 શ્લોક આપણે કવર કરીએ. બાકીના શ્લોકો આવતીકાલે કવર કરીશું. બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે રામ હરે હરે હરે.